नियम्य भरतर्षभ पाप्मानं प्रजह्येनं ज्ञान विज्ञान नाशनम्। માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન પ્રતીકનું દમન કર અને જ્ઞાન તથા આત્મા સાક્ષાત્કારના વિનાશકર્તાનો વધ કર. ઇન્દ્રિયાણિ પરાણ્યાહું ઇન્દ્રિયેભ્ય પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિ યો બુદ્ધિ પરતસ્તુ સહ. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. એવં બુદ્ધિઃ પરમ બુદ્ધ્વા સંસ્તભ્યાત્માનમાત્મના જહિ શત્રું મહાબાહો કામરૂપમ દુરાસદમ. એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવા જોઈએ. ઓમ તત્સત ઇતિ શ્રીમદ્ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે કર્મયોગ નામ તૃતીયોધ્યાયઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. જય શ્રી સોની માતાજી, હેતલ દવે માતાજી. ખૂબ સરસ શ્લોકનું પઠન થયું, ખૂબ સરસ અનુવાદનું પઠન કર્યું માતાજી. બંને અમારો ખૂબ ખૂબ આભાર, બંનેને દંડવત પ્રણામ. કારણ કે આટલા સુંદર શ્લોકનું પઠન થાય અને આટલો હરે કૃષ્ણ માતાજી સરસ આટલું અનુવાદ થાય તો આ ક્લાસ લેવાનું બળ મને મળે. થેન્ક યુ સો મચ. અને હરે કૃષ્ણ. તમને બધાને પણ વિનંતી છે, તમને કોઈને ઇન્ટરેસ્ટ હોય આ શ્લોક પઠનમાં તો શ્લોક ગાય સરસ મજાના અને મને એની ક્લિપ મોકલો. અને અનુવાદમાં કોઈને ઇન્ટરેસ્ટ હોય તો એ તો વાંચી શકે છે, ગુજરાતી જ વાંચવાનું હોય છે, બરાબર. તો એ તો તમે ડાયરેક્ટ મને કયો તો આપણને તમને જે સ્લોટ ખાલી હશે એ અવેલેબલ કરાવીશું તમારા માટે. આપણે કાલે જોયું હતું ભગવાનની સેવામાં કઈ નાની એવી સેવા પણ આપણે કરીએ તો ભગવાન છે યાદ રાખવું. ચાલુ થઈ ગયું આંબર હોય તો. હરે કૃષ્ણ. ઓકે, તો શરૂઆત કરીએ. ઓલરેડી 8 વાગી ગયા છે. મંગળાચરણ થી શરૂઆત કરી દઈએ આપણે. વેલકમ, તમારો બધાનું સ્વાગત છે. હું હૃદયપૂર્વક ઉમળકાભેર તમારો બધાનું સ્વાગત કરું છું. તમારો હરે કૃષ્ણ, તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય એમને મારા વંદન છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પરેશ શાહ પ્રભુ. હરે કૃષ્ણ લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ અમિતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બેલા શાહ માતાજી. હરે કૃષ્ણ અતુલા ભાવસાર માતાજી. બધાને મારા હરે કૃષ્ણ છે, બધાને મારા વંદન છે. ઘણા બધા પાર્ટિસિપેન્ટ છે 98 છે. બધાનું નામ નહીં લઉં, નહીતર 1 કલાક એમાં પૂરી થઈ જશે આપડી. હરે કૃષ્ણ. ઓકે, તો આ બહુ મોટી વાત છે. ભગવદ્ ગીતાની ચર્ચા કરવા માટે અત્યારે આપણે 100 જણા આપણે ભેગા થયા છીએ. એ કોઈ સામાન્ય વાત નથી. મેં તમને કાલે વાત કરી હતી. ભગવાન 7મા અધ્યાયના 3જા અને 19ના 2 શ્લોકમાં કહે છે. 3જો અને 19મો શ્લોક વાંચો, ભગવાન બહુ ક્લિયરલી કહે ઘણા બધા જન્મો જતા રહીએ ભગવાનને ભગવદ્ ગીતાની નજીક આવવામાં અને ભગવાનને સમજવામાં. ઘણા બધા જન્મો જતા રહીએ તોય ખબર ના પડે કે આપણે કરવું જોઈએ. એટલે તમને બધાને મારા વંદન છે. બાકી જો બીજી કોઈ પણ વાતો કરવી હોય, ક્રિકેટ ની વાતો કરવી હોય કે શેર બજારની વાતો કરવી હોય, તમારી પાસે ઘણા બધા વ્યક્તિઓ હોય, બરાબર. તમારે ઘણા બધા રિલેટિવો મળી જાય એના માટે. પણ ભગવાનની વાત કરવા માટે, ભગવદ્ ગીતાની વાત કરવા માટે આટલા બધા માણસો ઉપસ્થિત થયા છે. તમારા બધાનું આભારી છું. હૃદયપૂર્વક તમારું બધાનું સ્વાગત કરું છું. તમને વારંવાર કરું છું
કહું છું કે આ જ્ઞાન આપવા માટે મારી કોઈ લાયકાત નથી. નામાનિષ્ઠદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુને આપણે વંદન કરીએ કે જેમના આદેશથી હું કે જેમના ઓર્ડરથી આ જ્ઞાન હું તમારી સાથે શેર કરી રહ્યો છું. તમને એવું લાગે કે આમાં ઘણા બધા શબ્દો, વ્યાકરણ, બરાબર, ઘણું એવું લાગે કે સમજાતું નથી. ક્યારેક તમને એવું લાગે કે મારા વિચારો, હું જે બોલું છું અને તમારા પોતાના વિચારોમાં કંઈક ડિફરન્સ છે, કંઈક મેચ નથી થતું, આવું લાગશે. પણ તમે ધીરજ રાખજો. 18 અધ્યાય છે, બરાબર, કારણ કે ભગવદ્ ગીતા લાઈફ મેન્યુઅલ છે, આપણા બધા માટે છે. કૃષ્ણજીએ કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિ, એક દેશ, એક સમાજ, એક ધર્મ માટે આ જ્ઞાન આપેલું નથી. સનાતન ધર્મ ઓલ ઓવર મનુષ્ય જાતિ માટે છે, બરાબર, ઓલ ઓવર. તો તમારા બધાનું કામનું કંઈક ને કંઈક ભગવદ્ ગીતામાંથી મળશે. એટલે બિલકુલ ચિંતા નહીં કરતા, ખાલી તમે ધીરજ રાખજો. તમને બધાને તમારી કામની વસ્તુઓ, તમારા બધાના જે વિચારો ધીમે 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 મેચ થશે, બરાબર. તો મંગળાચરણ થી શરૂઆત કરીએ આપણે. હરે કૃષ્ણ. સ્લાઇડ વિઝિબલ છે ને? હરે કૃષ્ણ. ગુરુનાથ ફડકે પ્રભુ. હા, વિઝિબલ છે પ્રભુજી. ઓકે. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. તમે બધા પણ ભગવાનને પ્રાર્થના કરો કે આ જ્ઞાન બહુ ઇઝીલી તમે સમજી શકો અને આ જ્ઞાન છે હું તમને આપી શકું, બરાબર. ભગવાન મારા ઉપર ને તમારા બધા ઉપર કૃપા કરે. આ જે તમે વિગ્રહ જોઈ રહ્યા છો એ આપણા ઇસ્કોન મેંગલુરુ, બરાબર, મંદિરના વિગ્રહ છે, રાધા ગોવિંદજી છે. શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીને આપણે વંદન કરીએ અને ભગવાનના જે મહાન ભક્તો છે, મહાન વૈષ્ણવો છે, બધાને નમન કરીએ, બરાબર. નામાનિષ્ઠદાસ પ્રભુ, શિલા પ્રભુપાદ, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, બધાના આપણે વંદન કરીએ અને બધાના આપણે આશીર્વાદ લઈએ અને આ જ્ઞાનની આપણે શરૂઆત કરીશું. મંગળાચરણથી આપણે શરૂઆત કરીશું. આપણે વાત થઈ હતી, બરાબર, કોઈ પણ સારું કામ કરીએ તો મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગરજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભગવદ ગીતા કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે રામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. તમારે બધાના જે કઈ પ્રશ્ન હોય તમે હરે લખીને કૃષ્ણ. રાખજો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઓકે, હવે આપણે સ્ટાર્ટ કરીએ. બધાને મારા હરે કૃષ્ણ.
બધાને હું મ્યુટ કરું છું. હવે આપણે ચેપ્ટર ની શરૂઆત કરીશું. ગુરુનાથ પ્રભુ સ્લાઇડ માં વિઝિબલ છે ને? વિઝિબલ છે પ્રભુજી. હા, સ્ટાર્ટ કરો પ્રભુજી. વિઝિબલ છે. ઓકે અને ઓકે ઓકે દરેક ભક્તોને વિનંતી કે ચેટ બોક્સમાં પ્રશ્ન લખે, જેથી આપણે છેલ્લે લઈ શકીએ. બરાબર છે. ચેટ બોક્સમાં પ્રશ્ન લખો, અથવા તો તમે જાતે તમારી અલગ નોટ બનાવીને પ્રશ્ન લખો અને છેલ્લે હેન્ડ રેઝ કરશો તો પણ ચાલશે. બરાબર, બે રીતના ચાલશે. ઓકે, મંગળાચરણ શ્લોક હજી ગ્રુપમાં મૂકેલો નથી. માફી ચાહું છું અભિષેક પ્રભુ, હું ભૂલી ગયો તો આજે મૂકી દઉં છું. અને મંગળાચરણ તમે જરૂર વાંચજો ભગવદ્ ગીતામાં, જ્યારે વાંચો ત્યારે. બરાબર. અને મંગળાચરણનો શબ્દોનો અર્થ આપણે એક જ્યારે શ્લોક પઠન વહેલું પૂરું થશે, આપણી પાસે થોડો સમય હશે, ત્યારે હું તમને સમજાવીશ મંગળાચરણ એ શું છે, શું કામ આપણે બધા ભક્તોને યાદ કરવા પડે. ડાયરેક્ટ કૃષ્ણજીને યાદ કરીએ ના ચાલે. તમને બધાને આવા પ્રશ્ન થતા હશે, તો આપણે મંગળાચરણનો અનુવાદ પણ લઈશું. અત્યારે તમને કદાચ સમજાય કે ના સમજાય, નાના બાળકને કેમ આપણે ઘણું ગોખાવતા હોય શરૂઆતમાં, આપણે બધા ભણતા ત્યારે ઘણું આપણે રટણ કરતા, ગોખી લેતા. સમજાય કે ના સમજાય ગોખી લેવાનું, કારણ કે આ તો ભગવાનના શબ્દો છે, મંગળાચરણ છે. બરાબર. તો શ્લોક પઠન કેટલા વાગે સ્ટાર્ટ થાય છે? 7:30 મોસ્ટ ઓફ થાય છે. મોટો અધ્યાય હોય તો 7:15 ચાલુ થાય છે. ઓકે, તો મંગળાચરણ આપણે લઈશું, ડિટેલમાં લઈશું, હું તમને સમજાવીશ. આજનો ખૂબ સુંદર ચેપ્ટર છે, કર્મયોગ નામનું ચેપ્ટર છે. તમારા બધાનો ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે. બરાબર, કર્મયોગ છે એ ચેપ્ટર ઘણા બધાને ગમે. શું કામ? કારણ કે બધા કર્મ તો કરતા જ હોય. બરાબર, સારું કર્મ કરે, ખરાબ કર્મ કરે, ક્યારેક ભૂલથી પાપ કર્મ થઈ જાય, પુણ્ય કર્મ કરે. બરાબર, એટલે આ ચેપ્ટર ની અંદર આ બધા કર્મો અને એનો જે ઇમ્પેક્ટ છે, શું ઇમ્પેક્ટ પડે છે આ કર્મથી, આ કર્મ કરવાથી, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચેપ્ટરમાં સમજાવે છે. બરાબર, તો એક નાનું એવું રિકેપ આપણે લેવું છે. બરાબર, ખાલી મારે જાણવું છે કે અર્જુનજીના ન લડવાના 5 કારણ, કારણ કે આ ચેપ્ટરમાં ફરીથી એને કનેક્ટ કરવાનું છે. તમે હેન્ડ રેઝ કરજો, અર્જુનજીના ન લડવાના 5 કારણ. બોલો, મ્યુટ રાખજો, ખાલી હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ બોલો, તમે અર્જુનજીના ન લડવાના 5 કારણે બોલો, અને ભગવાન એનો શું જવાબ આપે છે બીજા અધ્યાયમાં એ પણ કયો ફટાફટ. ચલો. પેલું તો હરે કરુણા. કૃષ્ણ. બરાબર છે. દયા આવતી હતી ત્યારે ભગવાન એને જ્ઞાન આપે છે કે આપણે બરાબર શરીર નથી, આત્મા છીએ, એવું બરાબર જ્ઞાન છે. આપે છે. હમ પછી બીજું છે આનંદ નથી. હમ એને કહે છે કે મને આ સગા સંબંધી મરી જાય તો મને કોઈ આનંદ ના આવે. હમ એનો જવાબ પ્રભુ ભગવાન આપે છે કે તું જીતીશ તો તને રાજ્ય મળશે અને નહીતર સ્વર્ગ મળશે. બરાબર છે. અને ત્રીજું છે પાપ લાગવાનો ભય. તો ભગવાન કહે છે કે તને પાપ નહીં લાગે, તારો ક્ષત્રિય તરીકે ધર્મ છે અને મારી આજ્ઞા પ્રમાણે તું આ કરે છે, એટલે તને પાપ નહીં લાગે. ચોથું છે કૌટુંબિક પરંપરાઓ. ત્યારે ભગવાન એમ કહે છે કે કૌટુંબિક પરંપરા તો જ નષ્ટ થશે કે તું લડીશ નહીં, એટલે તું વર્ણસંકરતા માટેનો આદર્શ ન બન. અને પાંચમું છે અસમંજસ, અનિર્ણયતા, એટલે એમાં ભક્તિમય સેવા કરવાનું ભગવાન કહે છે. બરાબર છે, એક્ઝેક્ટલી. હરી બોલ. ખૂબ સરસ. બધાનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા હેન્ડરેસ થયા હતા, મેં જોયા હતા, અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતના તમે ભાગ લો જ્યારે હું પ્રશ્ન પૂછું, ખૂબ આનંદ થાય. એ પ્રશ્ન પૂછીએ ને ફટફટ હેન્ડરેસ થાય. બરાબર, તો ખૂબ આનંદ થાય. તો 5 કારણમાંથી જે પેલું કારણ છે કરુણા, એના જવાબમાં ભગવાન જે આત્માનું જ્ઞાન આપે છે, સ્પિરિચ્યુઅલ જગતનું સૌથી પ્રથમ પેલું પગથિયું છે. બરાબર, કે આપણે આત્મા નથી, આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. ભગવાન બહુ ક્લિયરલી સમજાવે છે. આની અંદર એક વસ્તુ મારે ઉમેરવાની છે કે ભગવાન જે 2.11 અને 2.12 એક શ્લોક આવે છે, નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વય મત પરમ. ભગવાન બહુ ક્લિયરલી કે છે કે ભાઈ એવું ક્યારે નહોતું કે હું નહોતો, એવું ક્યારે નહોતું કે તું નહોતો, અને એવું ક્યારે નહોતું કે આ બધા નહોતા જનાધિપા. બરાબર, બધા માણસો, બધા રાજાઓ નહોતા, એવું ક્યારે નહોતું. બરાબર, કે ભૂતકાળમાં પણ હતા, અત્યારે છે અને ભવિષ્યમાં પણ રહેશે. તો આ શ્લોક થી એક માયાવાદનું ખંડન થાય. ઘણા બધા ઇમ્પર્સનાલિટીઝ એમ કહેતા હોય કે ભાઈ મૃત્યુ થાય એટલે બ્રહ્મમાં ભળી જવું છે. આપણે બ્રહ્મમાં ભળી જવું એટલે કે ભાઈ ભગવાનમાં અંદર વિલીન થઈ જવું.
કોઈ સ્વતંત્ર અસ્તિત્વ નહીં. પણ ભગવાન તો બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ પેલા એ તારું સ્વતંત્ર અસ્તિત્વ હતું, મારું જુદું અસ્તિત્વ હતું. ભવિષ્યમાં તારું સ્વતંત્ર જુદું અસ્તિત્વ રહેશે, મારું પણ અલગ રહેશે. એ લોકો એવું સમજાવે કે જેમ નદી છે એ સમુદ્રમાં ભળી જાય પછી નદીનું સેપરેટ અસ્તિત્વ નથી રહેતું, એમ આપણે બ્રહ્મમાં ભળી જઈએ પછી આપણું અલગ અસ્તિત્વ નથી રહેતું. હું તમને શું કામ કહું છું કે તમે બુક વાંચો, તમે શ્રીલા પ્રભુપાદની બુક વાંચો, કવર ટુ કવર વાંચો. બુક વાંચવાની એક રીત છે કે પહેલા પેજ થી લઈને છેલ્લા પેજ સુધી કન્ટિન્યુ તમે રીડિંગ કરો, તમારા બધા પ્રશ્નોના જવાબ એમાં મળશે. બરાબર, કારણ કે બહુ જરૂરી છે. હું તમને વારંવાર એટલા માટે કહું છું. બરાબર, જનરલી એનો જવાબ પ્રભુપાદ એવો આપે છે કે ધારો કે નદીની અંદર માછલી હોય, એ સમુદ્રની માછલી સમુદ્રમાં ભળે, બરાબર, તો એ માછલીનું અલગ અસ્તિત્વ રહે છે. સમુદ્રની અંદર જે માછલી છે એનું પણ એક અલગ અસ્તિત્વ હોય છે. બરાબર, સેમ નદીનું પાણી કદાચ ભળે એનું અલગ અસ્તિત્વ છે, સમુદ્રના પાણીનું પણ અલગ અસ્તિત્વ છે. બરાબર, કારણ કે બે વિલીન થતા, ને આના ઉપરથી ખબર પડે કે જે સોલ અને સુપર સોલ છે ને એ બે અલગ અસ્તિત્વ ધરાવે છે. ભગવાનનું અસ્તિત્વ અલગ છે, આપણું અસ્તિત્વ અલગ છે. આપણે હંમેશા એના દાસ છીએ. બીજું અર્જુનજીનું જે કારણ હતું પાપ, ભગવાન બહુ ક્લિયરલી સમજાવે છે. બરાબર, અર્જુનજી એમ કે છે કે ભાઈ આટલા બધાની હત્યા થશે તો હું તો નર્કમાં જઈશ. ભગવાન કે ભાઈ ભક્તિ શાસ્ત્ર, તું હું તને જેમ કહું છું એમ કરે તો તને પાપ નહીં લાગે. બરાબર, ઉલટાનું. અને જે પરંપરાની વાત છે, ભગવાન બહુ કે છે કે ઉલટાનું, તું ભાઈ આ ભાગી જઈશ ને યુદ્ધમાંથી તો એક ખોટી પરંપરા ચાલુ થશે. જ્યારે મનુષ્ય જીવનમાં આગળ કળિયુગમાં કોઈને પ્રોબ્લેમ થશે તરત ભાગી જશે. બરાબર, કે ભાઈ અર્જુને ભાગી ગયા હતા, આપણને ભાગવામાં શું વાંધો છે. બરાબર, ઉલટાનું એક નવી પરંપરા, ખરાબ પરંપરા ચાલુ થશે. આનંદ નથી એમાં, તમને બધાને ખબર છે. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ કદાચ તું હારી જઈશ ને મરી જઈશ તો સ્વર્ગની પ્રાપ્તિ થશે, અને જીતી જઈશ તો તને તું સમ્રાટ બનવાનો છો. ભાઈ બે હાથમાં લાડુ છે ભલા માણસ, તું કહેશ કે આનંદ નથી. અને છેલ્લે અનિર્ણયતા. ભગવાન બહુ ક્લિયરલી કહે છે મારો આદેશનું તું પાલન કર અને દ્રઢ નિશ્ચય થા. બરાબર, એટલે તારે બધી અનિર્ણયતા છે જતી રહેશે. તો આના પછી આપણે હજી એક કન્સેપ્ટ ડિસ્કસ કરવાનું છે કે ભગવાનનો સાક્ષાત્કાર કઈ 3 રીતના થાય છે. હરે કૃષ્ણ, એન્ડ્રેસ કરજો. આ 2 પોઈન્ટ બહુ મહત્વના છે. ભગવાનનો સાક્ષાત્કારની 3 પદ્ધતિઓ ફટાફટ એન્ડ્રેસ કરો. ચલો, હા બરાબર છે. મનીષા દવે માતાજી બોલો તમે. ચલો. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. અચ્છા, મનીષા માતા, અચ્છા પ્રભુ, બરાબર છે. એક્ઝેક્ટલી કેટલા એન્ડ્રેસ છે? 3, 3, 6 ને 7, 8 જણા છે. વાહ, ખૂબ સરસ. હરી બોલ. હા, બ્રહ્મેતી પરમાત્મેતી ભગમાતેતી શબ્દ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. આપણે સરસ એક્ઝામ્પલ જોયું હતું આનું. બ્રહ્મ એટલે શું છે? સૂર્યપ્રકાશ. આપણે એવું શું કે તેજ. તો તેજ એટલે એ તો ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ છે, ઓફ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ. એટ બોડીલી ઇફલ્જન્સ છે, એનું તેજ છે. એની અંદર એક જ ક્વોલિટી છે, સત. આપણે કાલે જોયું હતું. બ્રહ્મ સંહિતામાં કહેવાય કે પેલો શ્લોક આવે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદ આનંદ વિગ્રહ, સત ચિત્ત આનંદ. તો બ્રહ્મની અંદર ખાલી સત છે. સત એટલે કે સમયની શાશ્વતતા, ઇટર્નિટી. બરાબર, તો તમને ખબર પડે કે એમાં કે સમયની લંબાઈ, શાશ્વતતા કેટલી છે, ઈ બ્રહ્મ. પછી પરમાત્મા, પરમાત્માની અંદર સત અને ચિત્ત 2 છે. ચિત્ત એટલે કે નોલેજ. બરાબર, ભૂત ભવિષ્ય બધું તમે જાણી શકો. એને આપણે સરખામણી કરી હતી સૂર્યની સપાટી સાથે. બરાબર, અને બ્રહ્મની સપાટી કરી, આપણે સરખામણી કરી હતી સૂર્યપ્રકાશ સાથે. અને ત્રીજું છે ભગવાન. મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપ છે. જો તમારી સામે સુંદર મજાનો ફોટો છે, આ ઓરિજિનલ સ્વરૂપ છે ભગવાનનું. બરાબર, તો આમની આપણે સરખામણી કરી હતી. સૂર્ય અને ગ્રહ ઉપરના જે અધિષ્ઠાતા દેવ છે એના, બરાબર, એ કોણ છે? વિવસ્વાન છે. એક્ઝેક્ટલી આ એ છે. બરાબર, તો આની અંદર 3 વસ્તુ છે, સત છે, ચિત્ત છે અને આનંદ. 3 વસ્તુનો અનુભવ થાય ત્યારે ભગવાનની તમે પૂજા કરો. હવે તમને પ્રશ્ન થાય કે ભાઈ બીજા અધ્યાયની અંદર ઓલમોસ્ટ ભગવદ્ ગીતાનો આખો સાર આવી ગયો હતો. બરાબર, તો આ 3જો અધ્યાય શરૂ કઈ રીતના થયો? શું એવું થયું કે ભાઈ બધું જ્ઞાન તો અપાઈ ગયું છે, ગીતાનો સાર એવું ચેપ્ટરનું હેડિંગ આપી દીધું, પછી 3જો અધ્યાય સ્ટાર્ટ કઈ રીતના થાય? તો 3જો અધ્યાય સ્ટાર્ટ થવાનું એક કારણ છે કે 2.49 શ્લોક છે. એમાં ભગવાન કહે છે કે દુરેણ હિ અવરમ કર્મ. દુરેણ હિ અવરમ કર્મ. અવરમ એટલે ખરાબ કર્મ. દૂરથી જ તું ત્યજી દે.
બુદ્ધિ યોગાત ધનંજય, બુદ્ધિ યોગાત ધનંજય, બુદ્ધિ યોગ, મેં તને જે જ્ઞાન યોગ આપ્યું છે, મેં તને જે બુદ્ધિ યોગ આપ્યો છે, એનો તું ઉપયોગ કર અને ખરાબ કર્મોને તું દૂરથી ત્યજી દે, ભગવાન કહે છે. બરાબર. અને બુદ્ધો શરણમ અન્વિન છે, અને આવી ચેતના સાથે તું મને શરણાગત થા. કૃપણા ફલ હેતવ, કૃપણા ફલ દુરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગાત ધનંજય બુદ્ધો શરણમ અન્વિત છે કૃપણા ફલ હેતવ. કે ભાઈ કૃપણ માણસો, બ્રાહ્મણ નું વિરોધી કૃપણ થાય. બ્રાહ્મણ છે એકદમ ઉદાર હોય, એ સમયના બ્રાહ્મણો એકદમ ઉદાર. આપણે જોયું હતું દ્રોણ, ખબર છે કે ભાઈ આ ધૃષ્ટદ્યુમ્ન એને મારી નાખવાનો છે, છતાં એને શીખડાવે છે કે ભાઈ તું શીખ, ભલે મને ભવિષ્યમાં તું જ મારવાનો છે, પણ છતાંય હું તને બધું શીખડાવું. બરાબર. તો દુરીણહી અવરમ કર્મ, અર્જુનજીએ પકડી લીધું કે ભગવાન તમે કીધું કે ભાઈ મારે ખરાબ કર્મ, કહેવાય કે ઘૃણાસ્પદ કર્મથી મારે દૂર રહેવાનું છે, ભગવાન તમે કીધું. હવે આમ તો આમે અર્જુનજીને યુદ્ધ કરવું નતું. પેલા અધ્યાયમાં આપણે જોઈ લીધું, અર્જુનજીને ભગવાને યોગ માયામાં નાખેલા છે. અર્જુનજીને તો ગાંડી ધનુષ્ય બાજુમાં મૂકી દીધું, નહીં આપણે કઈ કરવું નથી. અને એમાં ભગવાને જ્ઞાન યોગ આપ્યો. બરાબર. કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છે. અર્જુન છે આપણે તો આ જ ગમે છે, ચલો ભાઈ. એટલે હકીકતે અર્જુને એવું વિચાર્યું જ્ઞાન યોગ એટલે ચોપડી લઈને બેસી જવાનું, વાંચવા માંડીએ ને આ બધું જાણી લઈએ અને ભગવાનને શરણાગત થઈ જાય. નહીં. બરાબર. અને બીજું પછી ભગવાન 37મો શ્લોક છે, 2:37 ભગવાન શું કે છે? બરાબર. જે આનંદની જે એનું જે કારણ હતું કે આનંદ નથી, અર્જુન કે છે, એના જવાબમાં ભગવાન એમ કે છે કે હતો વા પ્રાપ્ય સસી સ્વર્ગ, કે તું હણાઈ જઈશ તો તને સ્વર્ગ મળશે. જીતવા વા ભોક્ષ્ય છે મહિમ, જીતવા વા ભોક્ષ્ય છે મહિમ, કે જો જીતી જઈશ તો તું સમ્રાટ થવાનું છે, તને બધું ભોગવવા મળશે. તસ્માદ ઉત્તિષ્ઠ કુંતેય, તેથી તું ઉભો થા હે કુંતી પુત્ર, તું ઉભો થા અને યુદ્ધાય કૃત નિશ્ચય, અને તું આ યુદ્ધ કરવા માટે દ્રઢ નિશ્ચય થા. એટલે ભગવાન કે પેલા તમે મને એમ કહો છો ઉભો થા અને તું યુદ્ધ કર, અને પછી તમે 49મા શ્લોકમાં ફરીથી મને એમ કહો છો કે ભાઈ ખરાબ કર્મોથી તારે પેલા દૂર રહેવાનું છે. એટલે અર્જુને આ શ્લોક પકડી લીધો. બરાબર. એટલે ત્રીજો અધ્યાય શરૂઆત થવાનો આ 2 શ્લોક છે. બરાબર. તો હવે પહેલો શ્લોક લઈએ આપણે, ત્રીજા અધ્યાયનો પહેલો શ્લોક. અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણી ઘોરે મામ નિયોજયસી કેશવ. તો અર્જુન શું કે છે આમાં કે હે જનાર્દન, હે કેશવ, જો તમે મને બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હોય, જ્યાયસી ચેત કર્મણા, જ્યાયસી એટલે શ્રેષ્ઠ, ચેત કર્મણસ્તે સકામ કર્મ, મતા બુદ્ધિર્જનાર્દન, બરાબર, તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, તત્કિમ કર્મણી ઘોરે મામ, ભગવાન તો પછી મને શું કામ આ ઘોર યુદ્ધની અંદર આ ખરાબ કર્મને નિયોજયસી કેશવ, હે કેશવ મને કેમ તમે પ્રેરો છો? બહુ ક્લિયરલી હવે અહીંયા અર્જુનજી છે એકદમ કન્ફ્યુઝ છે. બરાબર. અને ભગવાનને 2 નામથી બોલાવે છે, એક તો જનાર્દન અને બીજું કે છે કેશવ. જનાર્દન એટલે ભગવાન તમારું નામ જનાર્દન છે, તમે તો જનના પાલક છો અને તમે મને યુદ્ધ કરવાનું કહો છો, બધાને મારી નાખવાનું કહો છો. અને બીજું કે છે કેશવ. કેશવ એટલે કોણ કહેશે મને? કેશવ નો અર્થ શું થાય છે? હરે કૃષ્ણ. હેન્ડરેસ કરો, ચલો, જૂના પાર્ટિસિપેન્ટ ને તો ખબર જ છે. ચલો હેન્ડરેસ કરો. હા ભાવેશ પ્રભુ બોલો. ફાસ્ટેસ્ટ ફિંગર્સ ફર્સ્ટ, આપણે પેલો હેન્ડરેસ કરે અને પૂછી લેવાનું. જેના વાર લાંબા છે તે કેશવ સારા વાર ધરાવનાર વ્યક્તિ. ના પ્રભુ. ઓકે ચલો, ખુશ માતાજી છે કે પ્રભુજી? કૃષ્ણ ભગવાનનું એક નામ છે. નામ છે, એનો અર્થ શું છે માતાજી? વાય કેશવ? અહીંયા જનરલી અર્જુનજી નામ લે છે ને જ્યારે એની પાછળના કઈ કારણ છે. અહીં કેમ માધવ ના કીધું, કેમ ઋષિકેશ ના કીધું, કેમ ગુડાકેશ ના કીધું? મારે બોલવાનું છે કે નહીં? બોલો શોભા માતાજી બોલો. દૈત્યનો નાશ કરનાર કેશી દૈત્યનો નાશ કરવા વાળા છે ભગવાન છે. આગળ આપણે લઈશું નાની એવી કથા કેશી દૈત્ય. એટલે અર્જુનજી કહે છે કે ભગવાન કેશી દૈત્ય એવો દૈત્ય હતો કે એ સમયે એને બ્રહ્મા, કેશી અને એક કેટબ નામના 2 દૈત્ય હતા. બરાબર. એ 2 બ્રહ્માજીનું નોલેજ ને હેક કરી લીધું. આપણે એમ થાય કે અત્યારે જ હેકર છે, એવું નથી, એ સમયે હેકર હતા. બ્રહ્માજીનું નોલેજ એને હેક કરી લીધું હતું અને ભગવાને એ કેશી નામના દૈત્યનો વધ કર્યો હતો. બરાબર. એટલે અહીંયા એમ કે છે કે ભગવાન મારું નોલેજ કોકે હેક કરી લીધું છે, મને કઈ સમજાતું નથી અત્યારે કે મારે યુદ્ધ કરવાનું છે કે ભાઈ મારે બુદ્ધિ યોગ એટલે કે જ્ઞાન યોગ શું કરવાનું? મારે જ્ઞાન યોગમાં આગળ વધવું છે કે મારે કર્મ યોગમાં? તમે કહો એમ. એટલે મારી મતિ, મારી બુદ્ધિ છે, મારું નોલેજ જે છે એ કોકે હેક કરી લીધું છે. એટલે કે છે હે કેશવ, હે જનાર્દન. બરાબર. તો તમે જો આ સંબંધોની નિખાલસતા તમે જો
કે પ્રશ્ન પૂછી શકે છે. અર્જુનજીને ખબર હતી કે ભગવાન છે, શ્રી કૃષ્ણ છે ભગવાન છે, બરાબર. કારણ કુંતી માતાને ખબર હતી કે ભગવાન છે, તો પ્રશ્ન પૂછી શકે. બાકી તો જનરલી કઈ કહેવાય નહીં, બરાબર. અત્યારે કોઈને કઈ કહેવાય નહીં, પણ અહીંયા તો કેવું છે, ક્વેશ્ચન આન્સર વન વે નથી. મેં તમને કાલે વાત કરી હતી કે ભગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે કે એમાં વન વે કોમ્યુનિકેશન નથી, કે ભાઈ ભગવાન કે નહીં હું કહું છું ભાઈ તારે સાંભળવાનું, બસ ચૂપ, તારે કઈ બોલવાનું નથી, એવું નથી. તને જે કઈ ડાઉટ હોય એ એક એક ડાઉટ તું મને પૂછે. ભગવાને બીજા અધ્યાયમાં મોસ્ટલી બધા ડાઉટ ક્લિયર કર્યા, છતાંય અર્જુનજી છે એમાં હજી આપણા માટે અર્જુનજી ઝીણા પ્રશ્નો આપણા માટે ભગવાન પાસેથી બોલાવડાવે છે એના જવાબ ડિટેલમાં. શું કામ? ખબર હતી કળિયુગમાં આ બધા પ્રશ્નો આવશે, બરાબર. તો આગળનો શ્લોક લઈએ. વ્યામિશ્રેણ એટલે આવા દ્વિઅર્થી મિક્સ વાક્ય. બુદ્ધિ મોહ યશીવ, મારી બુદ્ધિ મારી મતિ મૂંઝાઈ ગઈ છે. ભગવાનને કહે છે કે હું મોહમાં પડી ગયો છું, મારી મતિ મૂંઝાઈ ગઈ છે. બુદ્ધિ મોહ યશીવ તદેકમ વદ નિશ્ચયમ. તદ એકમ ભગવાન, તદ એક, ખાલી એક કયો, વદ એટલે કયો, નિશ્ચિત. મને ફાઇનલ જવાબ આપો મારે શું કરવાનું છે. એક બાજુ તમે એમ કહો છો કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, તારે આવા ખરાબ કર્મ કરવાના નથી. એક બાજુ તમે એમ કહો છો કે તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય, મને તું યુદ્ધ કરવા માટે દ્રઢ નિશ્ચય થા. તમે કયો એમ કરું, તમે કયો તો હું અત્યારે તીરકામઠું ઉપાડીને લડું કે શું કરું? તમે કન્ફ્યુઝનમાં મને ના મૂકો. ભગવાન બહુ ક્લિયરલી કહે છે અર્જુનજી, તદેકમ વદ નિશ્ચિત્યમ. તમે એક જે કન્ફર્મ હોય ને કે યેન શ્રેયો હમાપનું યામ. શ્રેય, હવે પાછો શ્રેય શબ્દ આવે છે, બરાબર. આની પહેલા આ શ્રેય શબ્દ આવી ગયો છે એક સુંદર મજાના શ્લોકમાં. શ્રેયનો અર્થ શું થશે? ચાલો નવા કોઈ કેન્ડિડેટ મને કહેશે, નવા પાર્ટિસિપન્ટ, શ્રેયનો અર્થ શું થશે? હરે કૃષ્ણ. મોનિકા શાહ માતાજી બોલો. લોંગ ટર્મ બેનિફિટ પ્રભુ. લોંગ ટર્મ બેનિફિટ, એક્ઝેક્ટલી. થેન્ક યુ વમન ત્રિવેદીજી, મોનિકાજી, રમેશ મકવાણાજી, ઘણા બધાને ઇન્ટરેસ્ટ થાય છે. ખૂબ સરસ, થેન્ક યુ સો મચ. તો અર્જુનજી કહે છે કે ભાઈ મારું શ્રેય હોય ને ભગવાન, હવે તમે કયો, મારી મતિ તો મૂંઝાઈ ગઈ છે, આઈ એમ કન્ફ્યુઝ, બરાબર. હવે એ શ્રેયનો શ્લોક કયો હતો? કોણ કહે છે? કોને આવડે છે? ફટાફટ બોલો. ચલો, ખૂબ સુંદર મજાનો શ્લોક મેં કીધું તું કંઠસ્થ કરવાની કોશિશ કરજો. શ્રેય વાળો કાલનો શ્લોક છે. કોણ બોલશે? હેન્ડ કરો. ચલો, હરે કૃષ્ણ. જયશ્રી માતાજી છે. અમી દેસાઈ માતાજી બોલો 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 બોલો. ફાસ્ટેસ્ટ ફિંગર્સ ફર્સ્ટ આપણે. અમી, હલો અમી માતાજી. હા, બોલો બોલો બોલો. કાર્પણ્ય દોષો સ્વભાવઃ ધર્મ સમથિંગ, એટલે એટલું જ આવડે છે, હજુ બરાબર મોડે નથી થયો. યચ્છેય બ્રૂહિ તન્મય. થેન્ક યુ માતાજી. હજી ઘણું બધું ઘટે છે, થોડું હજી કંઠસ્થ કરવાની કોશિશ કરો. હા મોનિકા માતાજી બોલો બોલો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વામ ધર્મ સમુચેતા યત શ્રેય સ્યાત સ્વાનિચ્છિતમ બ્રૂહિ શાગ્નિ મામ ત્વામ પ્રયન્નમઃ. કાર્પાણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેય સ્યાત નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. ખૂબ સુંદર શ્લોક છે, તમે યાદ રાખવાની કોશિશ કરજો, બરાબર. તો આના ઉપરથી અર્જુનજી છે તો 100% કાલે શરણાગતિ સ્વીકારી જ લે છે બીજા અધ્યાયના 7મા શ્લોકમાં, બરાબર. મ્યુટ કરજો. હરે કૃષ્ણ. તો આના ઉપરથી આપણે શું શીખવું જોઈએ કે આપણે શું પ્રશ્ન પૂછવા જોઈએ, શું માંગવું જોઈએ. કોઈ પાસે આપણે માંગવું હોય ને તો શું માંગવું જોઈએ? આપણે અર્જુનજી પાસે આપણે શીખવું પડે કે આપણું જે શ્રેય હોય ને એ માંગવાનું, પ્રેય નહીં માંગવાનું, બરાબર. લોંગ ટર્મ બેનિફિટ વાળું માંગવાનું. વરદાન કેવું માંગવું જોઈએ, કેવા પ્રશ્ન પૂછવા જોઈએ, બરાબર, આ માંગવાનું હંમેશા. કાલે વાત કરી હતી, નાનું બાળક હોય, શરદી થઈ હોય, એને તો આઈસ્ક્રીમ ભાવે જ. શરૂઆતમાં બહુ મીઠું લાગે પણ પછી તબિયત બગડે, બરાબર. અને કે પ્રેય છે, પ્રેય નથી માંગવાનું, આપણે માંગવાનું છે શ્રેય, બરાબર.
હવે ભગવાન છે એ આગળ જવાબ આપે છે. એકચ્યુઅલી આ 6થો શ્લોક છે, પણ ભગવાન છે એ 4થા શ્લોકની અંદર કહે છે કે ભાઈ તું ત્યાગથી પૂર્ણતાને પામીશ નહીં. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે મનુષ્ય છે એ કર્મનો કદાચ સમૂળગો નાશ કરી નાખે, બરાબર, કે આપણે કર્મનો પ્રારંભ ના કરે તો પણ એ કર્મ ફળથી બચી શકતો નથી, કે એમાંથી મુક્ત થઈ શકતો નથી, અને કર્મના ત્યાગથી પૂર્ણતાને પામી શકતા નથી. ભગવાન કહે છે બહુ ક્લિયરલી 4થા શ્લોકની અંદર. પછી આ 6થો શ્લોક આવે છે, કર્મેન્દ્રિયાણી સંયમ્ય. કર્મે ઇન્દ્રિયાણી સંયમ્ય એટલે બધી ઇન્દ્રિયો છે એને સંયમ કાબુમાં રાખી દે. ય આસ્તે મનસા સ્મરણ, ય આસ્તે મનસા, પણ મનમાં બરાબર સ્મરણ કરે, એનું ચિંતન કરે. આમ બહારથી એમ લાગે કે હું તો બહુ કહેવાય મોટો બ્રહ્મચારી છું, બરાબર, અને હું તો મેં આપણે સંસાર છોડી દીધો છે, આપણે કોઈ પ્રત્યે કોઈ આસક્તિ નથી, મને કઈ ગમતું નથી, બરાબર, હું તો ખાલી ભગવાનની ભક્તિ કરું. પણ ય આસ્તે મનસા સ્મરણ, પણ મનની અંદર એના વિષયોનું ચિંતન સતત ચાલુ હોય. ઇન્દ્રિયાર્થી વિભુનાત્મા, વિભુ ઇન્દ્રિયાર્થી વિમૂઢાત્મા, કે એવા જે મૂઢ છે, મૂઢ એટલે મૂર્ખ કહી શકાય, ઢોંગી કહી શકાય, બરાબર. તો આવા જે મનુષ્યો છે, બરાબર, ઇન્દ્રિયાર્થી, મિથ્યાચાર સૌ છે તે નિસંદેહ પોતાને છેતરે છે, અને આને કહેવાય ઢોંગી. અહીંયા ભગવાન છે મિથ્યાચારની વ્યાખ્યા કહે છે, બરાબર. અને ભગવાન બહુ ક્લિયરલી આ અધ્યાયમાં કહે છે કે સંન્યાસ છે ને એ બહુ યોગ્ય સમયે લેવો જોઈએ, બધાએ સંન્યાસ લેવો ન જોઈએ. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે આપણે ભૌતિક જગતમાં જન્મ લીધો છે, આપણે આપણું કર્મ કરવું પડે. અર્જુનને કહે છે કે ભાઈ તું ક્ષત્રિય છો, તારો ક્ષત્રિય ધર્મ છે, તારે યુદ્ધ કરવું જોઈએ. ભગવાન સંન્યાસને પ્રોત્સાહન આપતા નથી. આ બાજુમાં એક સરસ મજાનો ફોટો દેખાય છે, એમાં એક સાધુ દેખાય છે. જનરલી આપણો સમાજ કેવો છે, હિપોક્રેટિક સમાજમાં આપણે છે, આપણે દેખાવમાં માની લઈએ, બહારનો પહેરવેશ જોઈએ એટલે આપણે માની લઈએ નહીં, બરાબર. તો આપણે એવા સમાજમાં, પણ અહીંયા ઘણી બધી એવી વસ્તુ છે કે જે સાધુ સાથે મેચ નથી થતી. કોણ કે છે મને એવી કઈ વસ્તુઓ દેખાય કે આમાં સાધુ સાથે ખરેખર મેચ નથી થતી, બરાબર? સંન્યાસી સાધુ સાથે બહુ મેચ થતી નથી, એવી ઘણી બધી વસ્તુઓ છે આની અંદર. ઘણા બધા એન્ડ્રેસ થઈ ગયા છે. હા, તમે બધા અનમ્યુટ કરીને બોલો, ચલો એક પછી એક. પ્રભુ બોલો, પેલા તમે શરૂઆત કરો. મોબાઈલ પ્રભુ મોબાઈલ છે, સિગરેટ છે, મોબાઈલ છે, સિગરેટ, કડા પહેર્યા છે, કડા પહેર્યા છે, સિગરેટ છે, દેખાવ પૂરતો કમંડળ હાથમાં લીધું છે, બરાબર છે. સિગરેટ છે, મેઇન વસ્તુ તો સિગરેટ છે, માળા છે. આમ તો એમ કહેવાય કે ભાઈ મેં તો સંસારને છોડી દીધું, મને કોઈ આસક્તિ નથી. બીજું શું દેખાય છે? મોબાઈલ, સિગરેટ. જો યાત્રી બુચ માતાજી લખે છે, બરાબર, સિગરેટ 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 શું બધું, બરાબર, લાંબી દાઢી. એકચ્યુઅલી અમુક વસ્તુ તો સન્યાસીને જોઈએ, પણ મેઇન વસ્તુ છે સાલ જોઈએ એમને, અને દાઢી ઘણી વખત સન્યાસીને હોય છે, બરાબર. પણ મેઇન વસ્તુ છે હાથમાં સિગરેટ છે, મેઇન વસ્તુ સિગરેટ છે. પછી હાથમાં મોબાઈલ છે, બરાબર, એક્ઝેક્ટલી. હરે કૃષ્ણ. આગળ વધીએ આપણે. થેન્ક યુ સો મચ બધાએ ખૂબ સરસ રીતના ભાગ લીધો. ખુશ લાગે. હરે કૃષ્ણ. થેન્ક યુ. તમે બધાને મ્યુટ નહીં કરતા, એકચ્યુઅલી હું મ્યુટ થઈ જાઉં છું આમાં, પછી મને ખબર નથી પડતી. હું મ્યુટ ઓલ કરી દઈશ, અથવા તમે પર્સનલી મ્યુટ કરજો. ઓકે, કો હોસ્ટ. હરે કૃષ્ણ. તો આમાં સાધુને ના શોભે એવું મેઇન વસ્તુ સિગરેટ છે, મોબાઈલ છે. મોબાઈલનો ઉપયોગ જો ભગવાનના કામ માટે કરીએ તો બહુ પ્રોબ્લેમ નથી, કારણ કે કળિયુગની અંદર અત્યારે ભગવાનનું જ્ઞાન ફેલાવવા માટે મોબાઈલની બહુ જરૂર પડે. અત્યારે ભગવાનનું જ્ઞાન આપવા માટે આ મોબાઈલની જરૂર પડે. આપણા ઘણા બધા સન્યાસીઓ મોબાઈલ, લેપટોપનો યુઝ કરે, પણ એનો ઉપયોગ ભગવાનના જ્ઞાન ફેલાવવા માટે, પઠન કરવા માટે હોય છે, બરાબર. પણ સિગરેટ છે, હાથમાં કળા છે, આ બધું થોડુંક વધારે યોગ્ય નથી લાગતું, એટલે ભગવાનને આ ગમતું નથી, એટલે મિથ્યાચારી કે છે. અર્જુનને બહુ ક્લિયરલી કે છે કે ભાઈ તું જંગલમાં જઈશ ને, બરાબર, 4થા શ્લોકમાં ભગવાન કહે છે કે તું કર્મનો ત્યાગ કરી દઈશ, બરાબર, અને તું જંગલમાં જતો રહીશ, તો તારી ચેતના તારી સાથે આવશે, તારા વિચારો એ તારી સાથે આવશે, બરાબર, તારું મન છે એ તારી સાથે આવશે, અને તું મિથ્યાચાર કરીશ, બરાબર, ત્યાં જઈને. તો અહીંયા આપણે શું શીખવા એ મળે કે ખાલી જ્ઞાનના કારણે સંન્યાસ લેવો નહીં, ખાલી જ્ઞાનથી સંન્યાસ ના લઈ શકાય.
ભગવાનની શરણાગતિ થાય, ભગવાન પ્રત્યે અતૂટ પ્રેમ બંધાય, ખૂબ જ ભાવ થાય. સંન્યાસ એ તો બહુ ઊંચી અવસ્થા છે. તમે લેવલ 2 માં આવશો, ભક્તિ રસામૃત સિંધુ નામનો ગ્રંથ એમાં ભણવામાં આવશે તો તમને ભક્તિના સ્ટેજ ખબર પડશે. એમાં રાગાનુરાગા ભક્તિ, ભાવ ભક્તિ, વૈધિ સાધના ભક્તિ, બરાબર, ઘણી બધી ભક્તિના પ્રકાર. એમાં ટોપ મોસ્ટ લેવલ જયારે આવે, બરાબર, ત્યારે ધીમે ધીમે સાધુ. ઓકે, કઈક ચેટમાં છે, નેક્સ્ટ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપીશું છેલ્લે. ઓકે, તો જનરલી આપણે અત્યારે ભૌતિક જગતની અંદર કેવું આપણે બધા સંઘર્ષ કરતા હોય, બરાબર. ઘણા વાલી છે સંઘર્ષ કરતા હોય એમના બાળકો માટે, ઘણા આર્થિક પરિસ્થિતિના સંઘર્ષો હોય, લગ્ન હોય ઘરમાં, બરાબર. એજ્યુકેશન અત્યારે તો મેઇન પ્રોબ્લેમ છે, એજ્યુકેશન, બરાબર. પછી કુટુંબમાંથી કંઈક પ્રોબ્લેમ હોય, ઘણાને કાંઈ ન હોય તો માનસિક પ્રોબ્લેમ હોય. હમણાં તો કોરોના આવ્યો તો ઘણા બધાની મેન્ટલ કન્ડિશન ખરાબ થઈ ગઈ, માનસિક પ્રોબ્લેમ. સ્ટુડન્ટ હોય, ભણવાનું ટેન્શન હોય, બરાબર. તો આ વખતે એમ થાય કે ભાઈ આ બધું છોડી દઈએ અને કહેવાય કે ચલો હરિદ્વાર, છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, બરાબર. પછી હરિદ્વાર જતા રહીએ, બરાબર. બે વસ્તુ થાય આવા સમયમાં, બે વસ્તુ, કા સુસાઇડ થાય અને કા બધું છોડી દઈએ, જતા રહીએ, બરાબર. ભગવાન તો બે વસ્તુની ના પાડે છે, બરાબર. જનરલી આવી રીતના સંન્યાસ લઈને પછી જાય, પછી એમ થાય કે આના કરતા હું ઘરે હતો તો સારું હતું. ઘરવાળી હતી જેવી હતી આવી, પણ ગરમ ગરમ જમાડતી હતી 2 ટાઈમ. પછી આવા બધા વિચારો આવે અને પછી આપણે ઘણા બધા સાધુઓને પતન થતા નથી જોતા. ઘણા બધા ન્યૂઝ આવતા હોય છે. એનું કારણ આવે છે કારણ કે વિશ્વનું ચિંતન ચાલુ રહે, બરાબર. પછી ત્યાં કંઈક બીજા રિલેશનશિપ ચાલુ થાય, એમાંથી પતન થાય, બરાબર. તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ તું જઈશ ને તો તારી ચેતના આવશે. તું જંગલમાં હોઈશ ને, તું ક્ષત્રિય છો, અન્યાયની સામે લડવાનો તારો ધર્મ છે અને તારા લોહીમાં છે, બરાબર. તું ન્યાય, કોઈ એવું અન્યાય કરતું હશે, તું તરત ન્યાય શસ્ત્ર ઉપાડીને કહેવાય કે તું હકીકતે જે કરવા જશે ત્યાંય નહીં કરી શકે, બરાબર. મિથ્યાચાર છે ભગવાનને ગમતો નથી. આ મિથ્યાચાર ઉપર એક સરસ મજાની શ્રીમદ ભાગવતમની અંદર 5મા સ્કંદની અંદર વાંચો તમે તો 7મા અધ્યાય થી લઈને 13મા અધ્યાય સુધી એક સરસ મજાની ઘટના ભગવાન વ્યાસદેવ વર્ણવે છે, સુખદેવ ગોસ્વામીજી વર્ણવે છે. જળ ભરતની વાત. ભરત રાજા નામના એક મોટા સમ્રાટ થઈ ગયા, જેના ઉપરથી આપણા દેશનું નામ ભારત છે. એ ભરત રાજા ઋષભદેવના પુત્ર છે, બરાબર. એટલા મોટા કહેવાય કે રાજા હતા કે એના જે ગુણ, એની જે સમૃદ્ધિ, એનું જ્ઞાન, એની સંપત્તિ, ચારેય બાજુ એની ચર્ચાઓ થાય. એની પ્રજા, બરાબર, ખૂબ જ રાજાને પ્રેમ કરે, કારણ કે રાજા છે ખૂબ જ કલ્યાણકારી રાજા હતો. અને એ સમયે કહેવાય કે રામ રાજ્ય જેવી સ્થિતિ હતી. ભરત રાજાના સમયની વાત છે, સતયુગની વાત છે, બરાબર. વૈદિક સમયની વાત છે, બરાબર. તો એ સમયે કેવું હતું કે વૈદિક સમયમાં કેવું 4 આશ્રમ હતા, તમને બધાને ખબર છે. બ્રહ્મચાર્યાશ્રમ, બરાબર, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. તો ત્યારે તો કેવું હોય કે નાનપણથી જ ગૃહસ્થ કહેવાય કે બ્રહ્મચાર્યાશ્રમમાં ગુરુકુળમાં મોકલી દે અને બધી પરિસ્થિતિઓનો ત્યાં સામનો કરતા હોય છે, બરાબર. અને ત્યાં એને બધું શીખડાવવામાં આવે. શરીરનું શું મહત્વ છે, ખરેખર આ જન્મનો ઉદ્દેશ્ય શું છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, બરાબર. વેદાંત સૂત્રની અંદર પહેલું જ શ્લોક છે શું છે, બરાબર, પહેલું સૂત્ર શું છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, કે ભાઈ આ મનુષ્ય દેહનો ખરેખર ઉદ્દેશ્ય શું છે. હરે કૃષ્ણ. 1 મિનિટ, આ ડિસ્ટર્બ આવે છે ને, મારા બેકગ્રાઉન્ડ માંથી આવે છે થોડું, હું જોઈ લઉં છું. તો અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા આપણે વાત કરતા હતા, બરાબર, કે મનુષ્ય દેહનું ખરેખર ઉદ્દેશ્ય શું છે એ સમયે ત્યારે કહેવાય કે ગુરુકુળમાં જ શીખડાવી દેતા હતા અને સમજાઈ જતું હતું. અને વાનપ્રસ્થાશ્રમ, બ્રહ્મચર્યાશ્રમ, પછી આવે ગૃહસ્થાશ્રમ. ગૃહસ્થાશ્રમની અંદર બધા ભોગ ભોગવી લેવાના અને પછી ખબર પડે કે હવે મૃત્યુ નજીક આવવાનું છે, જીવનનો અંત નજીક આવે એટલે તરત વાનપ્રસ્થાશ્રમ, વનની અંદર પ્રસ્થાન કરે ભગવાનની પ્રાપ્તિ માટે, બરાબર છે. મોટા સમ્રાટ હોય, ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલું ઐશ્વર્ય હોય, એ સમયે એ છોડીને જતા રહેતા. ત્યારે આપણે કીધું કઈ અત્યારે છૂટતું નથી. તો તમે શ્રીમદ ભાગવતમ વાંચો તો એની બધી એની રાણીઓ, એના પુત્રો બધા વિનવે છે કે ના જાઓ, ના જાઓ, પણ નહીં, કે જાવું જ જોઈએ, કે આ મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય ખરેખર આ નથી, ભગવાનની પ્રાપ્તિ એનો ઉદ્દેશ્ય છે. અને એ નીકળી જાય છે, બરાબર. અને એમના પત્નીનું નામ હોય છે પંચજની અને એમના 5 પુત્રો હોય છે. પંચજની એમના પત્નીનું નામ
અને એમના 5 પુત્ર ઋષભદેવના પુત્ર છે ભરત રાજા, અને નીકળી જાય છે. બરાબર. અને જંગલમાં જાય છે. પુલહાશ્રમ નામની જગ્યા હોય છે, પુલહાશ્રમ. એ જગ્યાએ જઈ અને પછી ફ્રૂટ ખાય છે, ફળ ખાય ને ભગવાન માટે તપ કરે અને યજ્ઞ કરે છે ભગવાનની પ્રાપ્તિ માટે. બરાબર. અને એક સમયે એ ગંડકી નદી, બરાબર, રોજ ગંડકી નદીમાં એ સ્નાન કરવા જાય ને પછી નદીના કિનારે નાની એવી ઝૂંપડીમાં રહેતા હતા. પણ એક સમયે નદી કિનારે બેઠા બેઠા કહેવાય કે ભગવાન માટે યજ્ઞ કરી રહ્યા હતા, તો બાજુમાં એક કહેવાય ને હિંસક પશુની ગર્જના સંભળાય, સિંહની ગર્જના સંભળાય, અને એનું ધ્યાન ત્યાં ખેંચાય. તો એ જોવે છે કે સિંહ છે એક હરણી પાછળ પડ્યો હોય છે, અને હરણી છે પ્રેગ્નેન્ટ હોય છે. બરાબર. અને એની ગર્જના, સિંહ પાછળ દોડે ને ગર્જના કરે, એના કારણે હરણી છે એ એટલી બધી ગભરાઈ જાય છે કે એમને ત્યાં એમની પ્રસૂતિ થઈ જાય છે, ડિલિવરી થઈ જાય છે. અને હરણી છે જમ્પ કરે છે, નદીને ઓળંગવા માટે જમ્પ કરે છે, અને એમાં જેની ડિલિવરી થઈ જાય, બચ્ચું છે પાણીમાં પડી જાય અને હરણીનું મૃત્યુ થઈ જાય છે. આ બધું દ્રશ્ય છે એ ભરત રાજાની સામે થાય છે. ભરત રાજા ખૂબ જ કહેવાય ભગવાનના ભક્તો છે, કરુણા તો સ્વાભાવિક હોવાની. બરાબર. અને આ જોવે છે, કહેવાય કે બહુ આકુળ વ્યાકુળ થઈ જાય છે, તરત જાય છે અને બચ્ચું કહેવાય કે પાણીમાં પડેલું હોય તરત લઈ આવે છે, કારણ કે નહીતર તો બહાર મારી નાખે ને, બીજા હિંસક જીવ જંતુ, બરાબર, જંતુઓ મારી નાખે, બરાબર, હિંસક પ્રાણીઓ. તો તરત એ નાનું એવું બચ્ચુને લઈ ઝૂંપડીમાં લઈ જાય છે અને રાખે. પછી ધીમે ધીમે થાય છે એવું કે એ બચ્ચાને સાર સંભાળમાં એના પ્રત્યે એને મોહિત થઈ જાય છે, આસક્તિ થઈ જાય છે. હવે હકીકતે બધી આસક્તિ છોડી અને એ ભગવાનની પ્રાપ્તિ માટે તો જંગલમાં આવ્યા હતા. ખરેખર એને એવું કરવું જોઈતું હતું કે બચ્ચું થોડુંક મોટું થાય તેને પછી છોડી દેવું જોઈતું હતું. હકીકતે પ્રાણીઓનો સ્વભાવ છે ને કે એ તો છૂટા જ ફરતા હોય, પણ ભરત રાજા એવું ના કર્યું, એને તેની સાથે જ રાખ્યું. એટલી બધી આસક્તિ બંધાઈ ગઈ કે એક દિવસ એ હરણનું બચ્ચું ના હોય તેને ચાલે નહીં. એમાં એક દિવસ થયું એવું કે હરણનું બચ્ચું પાછું આવ્યું નહીં. પછી તો મોટું હરણ થઈ ગયું હતું, પાછું ના આવ્યું, અને એમાં આકુળ વ્યાકુળ ભરત રાજા થઈ ગયા, એની પાછળ દોડે છે, ગોતવા, શોધવા જાય છે. અને એમાં એ કહેવાય કે પર્વતની ટોચ અથવા કહેવાય કે પહાડી જેવું હોય, એમાં એનો પગ લપસે છે અને પડી જાય છે અને એનું મૃત્યુ થઈ જાય છે. ભરત રાજાનું મૃત્યુ થાય છે, પણ એ સમયે એના મનમાં એને યાદ હોય છે ખાલી હરણ. બરાબર. એટલે થાય છે એવું કે એનો બીજો જન્મ થાય છે એ હરણ તરીકે થાય છે, એક હરણના ગર્ભથી જેનો ફરીથી જન્મ થાય. પણ ભગવાનના ભક્ત હતા એટલે એને સ્મૃતિ રહે છે, બધું યાદ રહે છે હરણ તરીકે. એટલે તરત જ હરણ છે એનો જન્મ થાય, થોડાક ટાઈમમાં એની માતા હરણીનો ત્યાગ કરીને પાછા પુલાશ્રમમાં જતું રહે છે હરણ, અને ત્યાં એના બધા સકામ કર્મો બધા પતાવે ને પછી એનું મૃત્યુ થાય છે. બરાબર. હવે આવું થાય છે શું કામ? બરાબર. તો 8મા અધ્યાયના 6થા શ્લોકની અંદર ભગવાન કહે છે યમ યમ વાપી સ્મરણ ભાવ, યમ વાપી સ્મરણ ભાવ ત્યજતે કલેવરમ ત્યજંતે ત્યજ અંતે કલેવરમ, કે જે ભાવનું તમે સ્મરણ કરશો, ક્યારે? અંતે, જ્યારે તમે શરીરને છોડશો ત્યારે તમે જે ભાવનું સ્મરણ કરશો. તમ તમે વેતી કોંતેવ, તમે વેતી કોંતેવ, હે કુંતી પુત્ર, તે જ ભાવને સદા તદભાવ ભાવિત, સદા તદભાવ ભાવિત, એ ભાવને તમે પામશો. 8મા અધ્યાયમાં આવશે મૃત્યુનું વિજ્ઞાન છે. એટલે હવે હરણ છેલ્લે યાદ રહે એટલે હરણ તરીકે જન્મ થાય, મૃત્યુ થઈ જાય, અને પછી એનો જન્મ થાય છે, ત્રીજો જન્મ થાય છે એક બ્રાહ્મણના ઘરે જળ ભરત તરીકે. બરાબર. જળ ભરત એટલા માટે કહેવામાં આવે છે કે નાનપણથી એને સ્મૃતિ તો હતી જ કે ભાઈ મારું આ ટાઈપનું થયું હતું, ભાઈ મેં આટલું બધું સમ્રાટ હતો અને મેં છોડી દીધું, ભગવાન પ્રાપ્તિ માટે મેં કર્યું, પણ છેલ્લે મને આસક્તિ થઈને મારું પતન થયું ભક્તિમાંથી. બરાબર. અને ભગવાનની પ્રાપ્તિ ના થઈ, એટલે એને આ બધી યાદ શક્તિ રહે છે જળ ભરત તરીકે. જળ ભરત તરીકે એટલા માટે કે નાનપણથી કંઈ બોલતો નથી, મુખ બધીર હોય ને એવો કહેવાય કે ડોળ કરે છે, કોઈને કંઈ બોલે નહીં, કાંઈ નહીં, કારણ કે એ કે આ ભૌતિક જગતમાં પડવું જ નથી, કે હવે આ વખતે કોઈ રિસ્ક લેવાનું થતું નથી. ભગવાનની પ્રાપ્તિ, ભગવાન વિષ્ણુનું સ્મરણ, ભગવાન શ્રી કૃષ્ણનું શરણ કેવાય સ્મરણ સિવાય બીજી કોઈ વાત નહીં. બરાબર. મુખ બધીર એટલા કે એમના માતા પિતા કહેવાય કે મૃત્યુ પામે છે, પછી એના જે કઈ ભાઈ ને સોતેલી માં એ બધા એના ડાંગરના ખેતરમાં મોકલે છે રખેવાળી કરવા માટે. રાત્રે રખેવાળી કરતા હોય છે ને એમાં એના ધાર પાડવો, બરાબર, ગુંડા તત્વો ને બધા આવે ને એને કહેવાય કે લઈ જાય છે, અને કાલી માતાને બલિ આપવાની, એ સમય બલિની પ્રથા હતી, બલિ આપવાની, ને આ ભાઈ જળ ભરતને બલિ આપવા માટે ઉભા રાખે તોય બોલતા નથી. બરાબર. કઈ નહીં, કે ભાઈ નહીં એટલે નહીં બોલવાનું. ભગવાનના ભક્તો ગમે એવી પરિસ્થિતિમાં આટલા શાંત હોય, આ કહી શકાય, તો નથી બોલતા. અને પછી કાલી માતા સાક્ષાત પ્રગટ થાય છે, અને જે કહેવાય કે હથિયારથી આની બલિ આપવાનું એ જ હથિયાર, બરાબર, એ જ કહેવાય ખડગ લઈને બાકી બધાનો વધ કરી નાખે છે. અને પછી એ જે જળ ભરત છે એક સમયે પાછું આગળ એવું થાય છે કે એક રાજા છે એને પાલખી માટે કહેવાય ને, વેઠિયા કહેવાય, વેઠિયાની જરૂર પડે પાલખી ઉપાડવા માટે. બરાબર.
તો એને આ કહેવાય જળ ભરત ને કે છે ભાઈ હાલો આવો. જળ ભરત જાય છે, પાલખી ઉપાડે છે, પણ ભગવાનના ભક્ત એટલા દયાળુ કે એના પગમાં કીડી આવે કે શું છે કીડી કચરાઈ જાય એ એને પસંદ નહોતું. એટલે જે બાકીના 3 જણા એની ચાલ મેચ નહોતી થતી. આમ કહેવાય ને ઠેકડા મારતા મારતા ચાલે. અને રાજા છે એ ગુસ્સે થઈ જાય, કોણ છે કે કોને તમે લાવ્યા છો એ કે, અને અપશબ્દો બોલે છે. બરાબર, તોય શાંત રહે છે શરૂઆતમાં, પણ પછી છેલ્લે રાજા છે એને સજા આપવાની એવી ધમકી આપે છે. પછી જે જળ ભરતજી છે એને જ્ઞાન આપે છે અને બધું બોલે છે. બરાબર, પછી રાજાને ખબર પડે છે કે નહીં, પછી તો જળ ભરતજી છે એના કહેવાય કે ભરત અવતાર થી લઈને બધું એનું કે છે કે ભાઈ પેલા મારો ભરત તરીકે મારો જન્મ થયો, તો બધું કે છે. અને રાજા તરત છે બધું છોડીને એમના ગુરુ માની લે છે, શરણાગત થઈ જાય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જવાબદારીમાંથી ભાગવાનું નથી, જવાબદારીમાંથી ભાગવાની ભગવાન આપણને ના પાડે છે, મિથ્યાચાર કહે છે. બરાબર, તો આ ઘટના ઉપરથી આપણે આ સમજવાનું છે. શ્રીમદ ભાગવતમ વાંચો. બરાબર, અત્યારે મેં તમને શોર્ટમાં કીધું, આના ઉપર 7મો 8મો 9મો 10મો 11મો 12મો છે 13 અધ્યાય સુધી ખાલી આ જળ ભરતની કથાનું વર્ણન છે, બહુ ડિટેલમાં છે. તમે વાંચો, બહુ ખ્યાલ આવશે, મજા આવશે તમને. પછી આગળ શું કે છે કે પરંતુ જો કે નિષ્ઠાવાન મનુષ્ય છે, બરાબર, યસ્તિન્દ્રિયાણી મનસા નિયમ્યારભતે અર્જુન કર્મેન્દ્રિય કર્મ યોગમ અશક્ત સ વિશસ્યતે. કે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય છે, કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે ને, અને અનાસક્ત થઈને કર્મયોગ, બરાબર, એટલે ભગવાન શ્રી કૃષ્ણ ની સેવામાં કઈ કર્મ કરે ને, તો એ ઘણો ચડિયાતો છે. બરાબર, અહીંયા ભગવાન કહે છે કે શું ચડિયાતો છે. તમને ખબર હશે જગન્નાથપુરીમાં જે યાત્રા થાય છે, બરાબર, તો અત્યારે તો આખા વર્લ્ડમાં થાય છે. બરાબર, શ્રીલા પ્રભુપાદની કૃપાથી આખા વર્લ્ડમાં જગન્નાથપુરીની જે યાત્રા છે થાય છે. તો શરૂઆત જયારે એ યાત્રાની થઈ ને, તો ત્યારે આવો ટ્રેન્ડ તમે જો બાજુનો ફોટો શું કહેવા માંગે છે લલિત કુમાર વેદ પ્રભુ કે પરેશ શાહ પ્રભુ, બોલો ચલો. હરે કૃષ્ણ. કોણ છે ઝાડુ કરે છે? હરે કૃષ્ણ. પરેશ શાહ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. બોલો બોલો, આ ઘટના શું છે બાજુની? રાજા છે, રાજા. બરાબર, હા હા, એ જયારે જગન્નાથ પ્રભુની જયારે રથ યાત્રા નીકળે છે ત્યારે પરમ ભક્ત હોય છે ને આપણે કચરો વાળતા વાળતા આગળ નીકળીએ. સોનાનું ઝાડુ છે. રાજાનું નામ શું છે? હા, જો શોભા માતાજી લખે છે ચેટ બોક્સમાં, રાજા રુદ્ર પ્રતાપ. રાજા પ્રતાપ રુદ્ર. બરાબર, પ્રતાપ રુદ્ર. હવે એ સમયે જો આટલા પ્રભુજી, પછી શું કરવું? તમને ખ્યાલ જ છે, નવા ભક્તોને આપણે એટલે પ્રમોટ કરવા પડે ને. બરાબર છે, થેન્ક યુ સો મચ. તો રાજા પ્રતાપ રુદ્ર એ સમયે એના રાજા જો ઝાડુ લઈ અને ભગવાન જે રથયાત્રા નીકળે એ રોડ ને સાફ કરે છે. અત્યારે પણ આ ટ્રેન્ડ, આ પ્રથા ચાલુ છે દરેક જગ્યાએ. જે રાજ્યમાં જે સિટીમાં નીકળે તો એના મેયર આવે અને કહેવાય ઔપચારિક રીતે પ્રતિકાત્મક રીતે અત્યારે કરે છે. અને રાજાના જે વંશજો છે, બરાબર, રાજા પ્રતાપ રુદ્ર ને એમના વંશજો હજી આ જે પ્રથા એમને જાળવી રાખી છે. સોનાનું ઝાડુ લઈને આવે છે અને કહેવાય કે રિયલી તો ના વાળે અત્યારે, ત્યારે તેમને રિયલી સાફ કરતા એમ રોડ. બરાબર, પણ હજી આ ટ્રેન્ડ ચાલુ છે. બરાબર, તો ભગવાનની સેવામાં કર્મ કરીએ તો એ ચડિયાતું છે. કહેવાનો મતલબ એ શ્લોકનું કનેક્શન આ રીતના છે કે ત્યાગ કરતા ભગવાનની સેવામાં કર્મ કરીએ તો એ ચડિયાતું છે. કે જેમ કમળના પત્ર ઉપર પાણી ટકતું નથી, એવી રીતના ભગવાનની સેવામાં કોઈ કર્મ કરો તો તમને કર્મ બંધન થતું નથી, એ કહેવા માંગે છે. આગળ વધીએ કે નિયતમ કુરુ કર્મ ત્વમ, નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો હિ અકર્મણઃ શરીર યાત્રાપી ચ તેન પ્રસિદ્ધ્ય કર્મણ. નિયતમ કુરુ કર્મ, કે તારું જે નિયત કર્મ છે એ તું કર. કારણ કે કર્મ જ્યાયો હિ અકર્મણ, કારણ કે ન કર્મ કરવા કરતા, કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. શરીર યાત્રા પી, એટલે પોતાનો દેહ, પોતાનો શરીરની યાત્રા, એનો નિર્વાહ કરવા માટે, ચ તેન પ્રસિદ્ધ્ય, બરાબર, કે એનો નિર્વાહ કરવા માટે પણ, બરાબર, કર્મ વિના શક્ય નથી. કર્મ તો કરવું જ પડે. તમે કર્મ ના કરો તમે તમારા શરીરનો કહેવાય કે નિર્વાહ પણ ના કરી શકો. નથી કહેવાતું કે સિંહ હોય, જંગલનો રાજા હોય, પણ એને ખાવા માટે મહેનત કરવી પડે, એને શિકાર કરવો પડે. એટલે કર્તવ્ય તો કરવું જ જોઈએ. ભગવાન બહુ ક્લિયરલી રિપીટેડલી કહે છે. બાજુનો ફોટો કોનો છે? હરે કૃષ્ણ. શું કનેક્શન કરશું આની સાથે? બોલો લલિત કુમાર વેદ પ્રભુ.
ભક્તિ વિનોદ ઠાકુર બંગાળના મેજિસ્ટ્રેટ હતા. ભક્તિ વિનોદ ઠાકુર છે આપણી ગુરુ શિષ્ય પરંપરાની અંદર શિલા પ્રભુપાદ છે, એમના ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, બરાબર, એમના ગુરુ છે ગોરકિશોરદાસ બાબાજી મહારાજ, અને એમના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ. અને ભક્તિ વિનોદ ઠાકુર ના પુત્ર છે પાછા આપણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. તો તમે વિચાર કરો કે અંગ્રેજોના સમયની અંદર ભક્તિ વિનોદ ઠાકુર છે એ મેજિસ્ટ્રેટ હતા. હવે ત્યારે માણસો બેરિસ્ટર બનવા માટે ફોરેન જતા, વિદેશ જતા, જ્યારે એ સમયે ભક્તિ વિનોદ ઠાકુર છે મેજિસ્ટ્રેટ હતા, બરાબર. તો પછી મેજિસ્ટ્રેટ હતા, બરાબર, ઘણો બધો કાર્યભાર એના ઉપર હતો. પછી એમ કે છે કે ભાઈ ચૈતન્ય મહાપ્રભુજી જયારે શ્રી કૃષ્ણ સ્વરૂપે આવ્યા 550 વર્ષ પહેલા, બરાબર, માયાપુરમાં, તો કે હવે મારે માયાપુરમાં જ રહેવું છે, અને બધું છોડીને માયાપુર જતા રહીએ છે. અંગ્રેજો પાછળ જાય છે કે નહીં, અમારા વગર ચાલે એમ નથી, તમે તમારી ડિમાન્ડ કયો, અમે કરવા તૈયાર છીએ. હવે જે માયાપુર જ્યાં રહેતા હતા ત્યાંથી એની કોર્ટ છે એ લગભગ 15 કિલોમીટર. તો અંગ્રેજો એ સમયે સ્પેશિયલ 4 બોગીની ટ્રેન, 4 ડબ્બાની ટ્રેન ભક્તિ વિનોદ ઠાકુર માટે પાટા નખાવે છે સ્પેશિયલી, કે ઇઝીલી, બરાબર, ત્યાંથી આવે, બરાબર, અને કહેવાય કે ભક્તિ વિનોદ ઠાકુરજી એમાં જાય અને એમનું કહેવાય કોર્ટનું કામ પતાવીને ફટાફટ પાછા માયાપુર આવી જાય. આટલી બધી વ્યવસ્થા કરી દે, બરાબર. 6 કલાક જ જોબ કરીશ ભક્તિ વિનોદ ઠાકુર કે હું વધારે કામ નહીં કરું, તમને પોસાય તો બોલો, મારે તો હવે ભગવાનને કે શરણાગત થવાનું છે, બરાબર. બાકીનો સમય કે હું જ્ઞાન, મારી સાધના, મારા પ્રચારમાં રહીશ, બરાબર. અને એમના પુત્ર છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, ક્યારેક સમય હશે આપણે એના ઉપર ચર્ચા કરીશું. તો કહેવાનો મતલબ એ છે કે આટલા મોટા વ્યક્તિ છે એમને પણ કર્મ નથી છોડેલું, બરાબર છે, એમને પણ કર્મ છે એ છોડેલું નથી, મેજિસ્ટ્રેટ પદ, બરાબર, એને પણ કર્મ ચાલુ રાખેલું છે. હવે ભગવદ્ ગીતાની અંદર કર્મનો સિદ્ધાંત, કર્મ વિશે આપણે બધા ખૂબ બહુ વ્યવસ્થિત રીતના આપણા કન્સેપ્ટ ક્લિયર કરવા પડે. તો જનરલી ભગવાન કહેવાય કે 4 પ્રકારના કર્મ આપણને કહે છે: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. તો પેલા કર્મ, બરાબર, અથવા સકામ કર્મ. કેવા કર્મ? તો કે ભૌતિક પ્લેટફોર્મ ઉપર જે સારું કામ આપણે કરીએ છીએ, બરાબર, આપણને ગમે એવું જે સારું કામ કરીએ છીએ, બધા સકામ કર્મ છે, એ સારી પ્રતિક્રિયા આપે છે. અને વિકર્મ એટલે શું? વિકર્મ એટલે બધા ખરાબ કર્મ. ખરાબ કર્મ એટલે વિકર્મ, સારા કર્મ એટલે કર્મ, બરાબર. તો વિકર્મ એટલે કે શાસ્ત્રો ના જે નિર્દેશો છે, ભગવાનના જે આદેશ છે એનું પાલન ના કરવું, બરાબર, એને અવગણીને જે કઈ કર્મ કરવામાં આવે છે એ બધા જ કહેવાય કેવા? વિકર્મ. પછી આવે નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે કોઈ પણ પ્રકારની ઈચ્છા, કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર જે કઈ કર્મ કરવામાં આવે છે, નિષ્કામ કર્મ છે. નિષ્કામ કર્મની અંદર વ્યક્તિ કર્મ એ કરે છે જે પોતાને ગમે છે, પણ ફળ છે એ ભગવાનને સમર્પિત કરી દે છે. કે ઈચ્છા નથી ભગવાન, જે કઈ રિઝલ્ટ આવશે એ મારા ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત. અને છેલ્લું આવે છે અકર્મ. અકર્મ સૌથી શ્રેષ્ઠ. અકર્મ એટલે શું? કે ભક્તિ પ્રવૃત્તિ, જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી. ભક્તિ, તમે ભગવાન શ્રી કૃષ્ણ માટે કઈ પણ કરો છો એને કહેવાય અકર્મ. અકર્મમાં એવું છે કે એની ઈચ્છા માટે કર્મ નથી કરતો, પણ ભગવાનને જે પસંદ હોય, ભગવાન માટે જે સારું હોય, બધું કર્મ કરે છે, બરાબર. ધારો કે મંદિરની અંદર સફાઈ કરવી હોય તો ઘણા એમ કે નહીં હો ભાઈ, એ મારું કામ નહીં, તમે કહો હું બાકી બધું કરી દઉં, પણ એ હું ઝાડુ મારું નહીં, બરાબર. પણ અકર્મમાં એવું નથી. અકર્મમાં બધું ભગવાન માટે જે કઈ કરવાનું થાય એ બધું હું કરું. એક છે અકર્મ, બરાબર. તો હવે તમને એમ થાય કે બધા કર્મ આપણે અકર્મ સાથે કેમ જોડી શકીએ? તો બધા કર્મને જોડી શકીએ. તમને એમ થાય કે ભાઈ હું તો કમાવા જાઉં રોજ ઉઠીને, એને મારે અકર્મ સાથે કેમ જોડવાનું? ભગવાન તો ત્યાગ કરવાની તો ના પાડે છે, સંન્યાસ લેવાની ના પાડે છે. ભગવાન તો કર્મ કરવાનું કે છે, અને પાછા કર્મ છે મારી સાથે જોડવાનું કે છે. તો મારા કર્મ કઈ રીતના જોડું? તો તમે બધા કર્મ ભગવાન સાથે જોડી શકો. ધારો કે કોઈ ગૃહિણી છે, બરાબર, એ કહેવાય કે પ્રસાદ બનાવે, રસોઈ બનાવે, તો એવું વિચારે કે ભાઈ મારે પ્રસાદ બનાવવાનો છે, ભગવાન કૃષ્ણ માટે જ મારે બનાવવું છે, ભગવાનને ભોગ ધરે ને પછી જમે, તો એ થઈ ગયું અકર્મ, બરાબર. મંદિરની સફાઈ કરે, એવું વિચારે કે મારે ઘરની સફાઈ તો કરવી પડે, કારણ કે મારે ઠાકોરજી બિરાજે છે ઘરની અંદર, સાફ કરવું પડે મારે મંદિરને, ભગવાન છે, તો આ થઈ ગયું અકર્મ, બરાબર. તમે કહેવાય જોબ કરો, બરાબર, પૈસા કમાવા જાઓ, તો તમે એવું વિચારો કે નહીં, પૈસા કમાવા પડે, ભગવાને આટલો સુંદર મજાનો દેહ આપ્યો છે, પરમાત્મામાં બિરાજમાન છે, મારે આ દેહનું પાલન કરવું પડે, અને ભૌતિક જગતમાં જન્મ લીધો છે, મારી આશ્રિત જે કઈ છે, મારા પત્ની બાળકો, એનું મારે પાલન કરવું પડે, એનું પોષણ કરવું પડે, અને એને પણ હું આગળ જતા ભક્તિમાં લગાડીશ, ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં મારે લગાડવા પડશે, તો મારે કમાવવું પડે, બરાબર. પણ પછી એવું ના થાય 24 કલાકે આપણો સમય કમાવામાં જ જાય અને ભગવાનની પ્રાપ્તિ માટે આપણને સમય જ ના આવે. જેટલું જરૂરી છે એટલું આપણો સમય કમાવામાં કાઢીએ, જોબ કરીએ, અને બાકીનો થોડોક સમય છે ભગવાન માટે કાઢીએ, બરાબર છે.
ધારો કે તમે જોબ કરતા હોય, બરાબર, કે તમે કમાણી કરતા હોય, તો તમે આ રીતના ભગવાનને સેન્ટરમાં રાખીને કોઈ પણ કર્મ કરો, બરાબર. તમને એમ થાય કે ભાઈ મારે શરીરને સાફ રાખવું, સવારે ઉઠીને આપણે સ્નાન કરવું. તમે વિચારો ભાઈ મારે મંદિરે જવું છે, મારે સ્નાન કરવું પડે, મારે સુંદર વસ્ત્રો પહેરવા પડે, મંદિરમાં મારે જવું છે તો, બરાબર. તો આ થઈ ગયું બધું અકર્મ. બધી જ વસ્તુઓ ભગવાન શ્રી કૃષ્ણને સેન્ટરમાં રાખીને કરો, એ થઈ ગયું અકર્મ. તમે અત્યારે આ ક્લાસમાં જોડાઈ ગયા, બરાબર, તમે રજીસ્ટ્રેશન કરાવ્યું, તમે તમારો રોજનો 1.5 કલાકનો સમય આની અંદર આપો છો, આ શું છે? આ અકર્મ છે, બરાબર. આને કહેવાય અકર્મ. તમે આ એક તો આ અકર્મ છે, બીજું તમે ભગવાનને ભોગ લગાડો, તમે જપ કરો, તમે ભગવદ્ ગીતા વાંચો, એ વાંચો એ સમય તો કહેવાય અકર્મ છે જ, પણ એનું જયારે તમે વિચારો છો કે નહીં 8 વાગે સાંજે ક્લાસ છે, હો ભાઈ એમાં જોઈન કરવાનું, એ જે વિચારો છો ને એ સમય પણ અકર્મ છે, બરાબર. એટલે આ છે અકર્મ, સૌથી શ્રેષ્ઠ છે અકર્મ. એટલે શક્ય હોય એટલું આપણે અકર્મમાં જવું પડે. પછી કર્મનો કાયદો તમને બધાને ખબર છે, કર્મનો કાયદો કરો એવું ભરો, બહુ સિમ્પલ નાની એવી કહેવત છે. અને ન્યૂટનનો 3જો નિયમ શું કહે છે, બરાબર, કે એક્શન એન્ડ રિએક્શન આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ, બરાબર. કે જેવું કરશો એવું તમારી સામે પાછું આવશે, બરાબર. આ કર્મનો સિદ્ધાંત છે, બરાબર. પછી કહેવાય કે ઘણાને એવું થાય કે ભાઈ સારા લોકો સાથે ખરાબ વસ્તુ કેમ થાય છે? સારા માણસો હોય, બરાબર, તમને એવું લાગે કે ભાઈ બહુ ભક્તિ કરે છે છતાં એની સાથે ખરાબ વસ્તુ કેમ થાય છે? તો આ એક બાંબુનું એક્ઝામ્પલ, એનાલોજી આપેલી છે. બાંબુ એટલે વાંસ, તમને બધાને ખબર છે ને, વાંસ. જનરલી આ મંડપમાં ને એમાં બધે વાંસ રાખતા હોય. જૂના જમાનામાં કહેવાય નળિયા આના ઉપર ચડાવતા મકાન ઉપર. તો વાંસમાં કેવું હોય કે વાંસ તમે વાવો ને તો થોડોક સમય, થોડાક મહિના સુધી તો કહેવાય કે કઈ બહાર નીકળે જ નહીં. તમને એમ થાય કે આ ઉગ્યું કે ના ઉગ્યું, ખબર જ ના પડે. પછી અમુક સમય એવું થાય કે અચાનક જ વધવા માંડે. શોર્ટ પીરિયડ ની અંદર પેલા મહિનાઓ સુધી એમાં કઈ ગ્રોથ ના દેખાય, ને પછી શોર્ટ પીરિયડ ની અંદર એમાં ગ્રોથ દેખાય અને સીધી એની જે કઈ હાઈટ છે એ વધવા માંડે. તો સેમ વસ્તુ કર્મનું એવું છે, ઘણી વખત કર્મ છે આ કહેવાય અંકુરણની જેમ હોય, અલગ અલગ એની અવસ્થામાં હોય, બરાબર. ઘણી વખત એવું થાય કે ભાઈ આ બહુ ખરાબ કામ કરે છે છતાં એની સાથે સારું જ કેમ થાય? એના પેલા પુણ્ય કર્મ હોય. અત્યારે પુણ્ય કર્મ વાપરે છે, તમારા વોલેટમાં પૈસા હોય, એ પૈસા તમે વાપરો, બરાબર. એકવાર પૈસા પૂરા થઈ જાય પછી તકલીફો ચાલુ થાય. સેમ એ વસ્તુ કર્મનો સિદ્ધાંત પણ એવો છે. પુણ્ય કર્મ પૂરા થાય એટલે પ્રોબ્લેમ ચાલુ થાય, અને જે તમારા ખરાબ કર્મો છે એના કારણે તમને ભોગવવું પડે, બરાબર. તો તમને ઘણી વાર એમ થાય ખરાબ લોકો છે બધા મજા કરે છે, પણ સમય આવશે, બરાબર, કે એને એનું ફળ ભોગવવું પડશે. અને ઘણી વાર એવું થાય કે તમે ભક્તિ કરતા હોય છતાં તમારી સાથે એવું કઈ થાય તો હંમેશા એવું વિચારવું કે ભાઈ તલવારનો ઘા છે એ 100 થી પતી ગયો, બરાબર. ભગવાન બહુ દયાળુ છે. ભક્તિ માર્ગમાં તમે આગળ વધો, ઘણા બધા ઇન્સિડન્ટ તમારી સાથે બને, તમને પોતાને ખ્યાલ આવે, બરાબર. પછી આગળ શું કે છે કે યજ્ઞ અર્થાત કર્મણો અંતર્ય, બરાબર, અન્યત્ર યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકો અયમ કર્મ બંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચાર. યજ્ઞ અર્થાર્થ એટલે વિષ્ણુ પ્રીત્યાર્થે. હવે યજ્ઞ, બરાબર, તમને એમ થાય કે યજ્ઞની વાત હમણાં ચર્ચા કરીએ કે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કરવું જોઈએ. અન્યથા લોકો અયમ કર્મ બંધન, ભૌતિક જગતની અંદર તમે કર્મ બંધનની અંદર ફસાઈ જશો. માટે હે કૌંતેય તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચાર. તેથી તેમની એટલે કે વિષ્ણુની, ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, એ રીતે તું સદા અનાસક્ત અને કર્મ બંધનમાંથી મુક્ત રહીશ. એટલે કૃષ્ણ ભાવના વૃત્તમાં તમે જે કઈ કર્મ કરો છો એ બધું યજ્ઞ કહેવાય છે, બરાબર. હવે તમને એમ થાય કે યજ્ઞ, કળિયુગમાં યજ્ઞ ક્યાં કરવા જાવ? પોસિબલ જ નથી. અત્યારે તમે યજ્ઞ કરો, યજ્ઞ માટે ઘી જોઈએ. અત્યારે ચોખ્ખું ઘી લેવા જાવ ગાયનું 2000-2500 રૂપિયા કિલો મળે. ઘી જોઈએ, બ્રાહ્મણ જોઈએ, શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, પાછા શુદ્ધ બ્રાહ્મણ, પાછું એનું શુદ્ધ ઉચ્ચારણ હોવું જોઈએ, એમને જ્ઞાન હોવું જોઈએ, બરાબર. અને પછી યજ્ઞ કરવા માટેની જગ્યા શુદ્ધ, એની અંદર જે કઈ તમે આહુતિ આપો છો એ બધી વસ્તુ શુદ્ધ હોવી જોઈએ, જે કઈ આહુતિ નાખો છો, બરાબર. અત્યારે બધી વસ્તુ દવાથી ઉગે છે, બરાબર. એકેય વસ્તુ એવી નથી કે જે કેમિકલ વગર ઉગતી હોય. તો તમે આહુતિ નાખો શુદ્ધ ક્યાંથી હોય? તમે જવ અંદર જવતલ કહેવાય કે જવતલ હોમો છો, એ શુદ્ધ નથી, બરાબર. ક્યાંથી? તો અત્યારે કળિયુગમાં આ શક્ય બનતું નથી આ યજ્ઞ. તો કયો યજ્ઞ કરશું? આગળ જોઈએ આપણે. તો કળિયુગની અંદર યજ્ઞ કેવી રીતે કરવું? તો પેલા હતું સતયુગ. સતયુગની અંદર આયુષ્ય હતું 1 લાખ વર્ષનું, બરાબર. તમને એમ થાય કે 1 લાખ વર્ષ
શાસ્ત્ર વાંચો, શ્રીમદ ભાગવતમ વાંચો, તો એની અંદર તમને ખ્યાલ આવે કે શ્રીમદ ભાગવતમ ની અંદર 3જો સ્કંદ 22મો અધ્યાય 23મો અધ્યાય આ બધા છે એની અંદર તમને કંદર્પ ઋષિ, બરાબર, કરદમ ઋષિ અને દેવહૂતિ માતાજીની આખી કથા છે. તો કરદમ મુનિ છે એ 10,000 વર્ષ સુધી તપસ્યા કરે છે. વિચાર કરો, 10,000 વર્ષ સુધી તપસ્યા કરે, આયુષ્ય જેટલું હતું ને, 10,000 વર્ષ સુધી તપસ્યા કરે, ભગવાન કહેવાય પ્રસન્ન થાય છે અને વરદાન આપે છે, બરાબર. દેવહૂતિ માતા, બરાબર, કરદમ મુનિના પત્ની, એમના કોડે ભગવાન એમ કહે છે કે હું સ્વયં અવતરીશ, અને કપિલ, ભગવાન કપિલ તરીકે ભગવાન છે અવતરે છે. શ્રીમદ ભાગવતમાં ભગવાનના 22 અવતારોનો ઉલ્લેખ છે. આપણે બધા મોટા ભાગે 10 અવતાર કે 8 અવતાર વિશે જાણતા હોય, પણ તમે શ્રીમદ ભાગવતમ વાંચો તો તમને ખ્યાલ આવે ભગવાનના 22 અવતારોનું વર્ણન આપેલું છે, બરાબર. પછી શ્રીમદ ભાગવતમનો 4થો સ્કંદ છે, એના 8 થી 13 અધ્યાય, 4થો સ્કંદ 8 થી 13 અધ્યાય ધ્રુવ, બરાબર, ધ્રુવ ભગવાન, બરાબર, ધ્રુવ, બરાબર. તો એમનું એમાં ઉલ્લેખ છે. તો ધ્રુવ, બરાબર, ધ્રુવ મહારાજ છે એ 36,000 વર્ષ સુધી રાજ્ય ભોગવે છે. પેલા નાના હોય છે, આ કથા આપણે આગળ લઈશું, બરાબર, કે એના દાદા છે બ્રહ્માજી જેવું રાજ્ય જોતું હોય છે, તપ કરે છે, ભગવાન પ્રસન્ન થાય છે, પણ ભગવાન પ્રસન્ન થયા પછી તો કહેવાય ધ્રુવ મહારાજ એમ કે છે હવે કઈ નથી જોતું ભાઈ, મને તમે મળી ગયા, કઈ નથી જોતું. પણ ભગવાન કે છે ના, હવે તે ઈચ્છા કરી છે, મારે તારી ઈચ્છા તો પૂર્ણ કરવી જ પડે ને. ભગવાન વરદાન આપે છે તું 36,000 વર્ષ સુધી કહેવાય કે આ ભૌતિક જગત ઉપર તું રાજ કરીશ અને તારી બધી ઇન્દ્રિયો સુરક્ષિત રહેશે, એ બરાબર, તું સક્ષમ રહેશે. એવું નહીં 36,000 વર્ષ એટલે પછી તું ગરડો થઈ જાય, કઈ ભોગવી ના હાકે તો 36,000 વર્ષ કામના શું, એવું નહીં. તું એકદમ યંગ રહીશ, તારી બધી ઇન્દ્રિયો સક્ષમ રહેશે અને 36,000 વર્ષ સુધી તું રાજ કરીશ, બરાબર. તો આવી વસ્તુ છે કે સતયુગની અંદર આટલું આયુષ્ય હતું, તો એ સમયે ધ્યાન થતું, બરાબર, જંગલમાં જઈ શકાતું, કારણ કે ત્યારે એક તો જ્ઞાન હતું, સમય હતો, જંગલમાં જઈને મેડિટેશન કરી શકાતું, ધ્યાન કરી શકાતું, કારણ કે ત્યારે વાતાવરણની શુદ્ધતા હતી, બરાબર, અને મનુષ્ય જીવનનું મહત્વ બધાને ખબર હતી. તો આ બધી વસ્તુ થઈ શકતી, બધાની નીતિ સાચી હતી. પછી આવે ત્રેતાયુગ. ત્રેતાયુગમાં ભગવાન શ્રીરામ આવે, તમને બધાને ખબર છે. તો ત્રેતાયુગની અંદર યજ્ઞ પોસિબલ હતો. એમાં 1 મીંડું નીકળી જાય આયુષ્યમાં, બરાબર, 1 લાખના સીધા 10,000 વર્ષનું આયુષ્ય થઈ જાય છે ત્યારે, બરાબર. ત્યારે યજ્ઞ થઈ શકતો, કારણ કે ત્યારે બધી શુદ્ધ વસ્તુ મળતી, શુદ્ધ બ્રાહ્મણો હતા, શુદ્ધ ઉચ્ચારણો, બધાને વેદોનું જ્ઞાન હતું, બરાબર. તો યજ્ઞ થઈ શકતા હતા, બરાબર. પછી આવે દ્વાપર યુગ. દ્વાપર યુગ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય કે ધરાતલ ઉપર આવે છે. તો દ્વાપર યુગની અંદર આયુષ્ય થઈ જાય 1,000 વર્ષનું, બરાબર. દ્વાપર યુગની અંદર વિગ્રહ, અર્ચા વિગ્રહની પૂજા, મોટી મોટી મૂર્તિઓ, મોટા મોટા મંદિરો, બરાબર, ત્યારે હતા, અને બધા મંદિરમાં જાય, કીર્તન કરે, ભગવાનનું ભજન કરે, ભોગ લગાડે. આ બધું ત્યારે પોસિબલ હતું, કારણ કે ત્યારે ઘર નાના હતા, મંદિર મોટા હતા દ્વાપર યુગની અંદર, બરાબર. એ સમયે ભગવાનના મંદિર હોય ને હોય, બરાબર. તો એ સમયે કેવું હતું કે ભાઈ મંદિરો મોટા અને ઘર નાના, બરાબર. પછી આવે છે કળિયુગ. હવે કળિયુગની અંદર કેવું થઈ ગયું, અત્યારે પોસિબલ જ નથી, બરાબર. તો ભગવાન આગળ કે છે 10મા અધ્યાયનો 25મો શ્લોક છે, એમાં ભગવાન કે છે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. હવે તમને ખબર પડે, યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. આપણે જે જપ કરીએ છીએ, આપણે જે માળા કરીએ છીએ ને, ભગવાન કે એ જ યજ્ઞ છે, સાચો યજ્ઞ એ જ છે ને કળિયુગમાં એ જ યજ્ઞ પોસિબલ થાય. તમે હમણાં કોરોનામાં જોયું, બધા મંદિરો બંધ થઈ ગયા, અને ઇવન મંદિરો છે તોય ભગવાનને પ્રેમ કરતા હોય કે ભગવાનને ભાવથી મળવા જનારા માણસો કેટલા અત્યારે મંદિરમાં કળિયુગની અંદર, તમે કહો મને કેટલા માણસો? મોસ્ટલી જેટલા આપણા યાત્રાધામો છે બધા એઝ એ ટુરિસ્ટ કહેવાય કે ટુરિસ્ટ તરીકે આપણે બધા ત્યાં જઈએ છીએ, 2-3 દિવસ રોકાય છે, આજુબાજુનું ફરીએ છીએ, મજા કરીએ છીએ. ભગવાન માટે આપણે કહેવાય 10-15 મિનિટનો આપણે સમય કાઢીએ છીએ. આપણે ત્યાં મંદિરમાં બેસીને માળા કરતા હોય કે એની બધી લીલાઓમાં ભાગ લેતા હોય, જે કે આરતીઓમાં ભાગ, એવું જનરલી બહુ જૂજ બને છે. એટલે કળિયુગમાં આ વસ્તુ શક્ય બનતી નથી, બરાબર. પછી તો કળિયુગની અંદર શું કરવાનું? ભગવાન કે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ચૈતન્ય મહાપ્રભુજી આવ્યા, બરાબર, 550 વર્ષ પહેલા, બરાબર. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ શ્રી કૃષ્ણનો અવતાર સ્વરૂપે આવે. ઘણા બધા રેફરન્સ છે, તમને એમ થાય કે આ તો બહુ નવું છે કે ચૈતન્ય મહાપ્રભુ ને શ્રી કૃષ્ણ. શાસ્ત્રોક રેફરન્સ ઘણા બધા છે, બરાબર. એ આપણે ક્યારેક ચર્ચા કરીશું, રેફરન્સની PDF પણ છે. તો એ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સ્વરૂપે આવે છે તો એ મહામંત્ર આપે છે આપણને 500 વર્ષ પહેલા, બરાબર. અને ઇવન શ્રીમદ ભાગવતમ, બરાબર, શ્રીમદ ભાગવતમ ની અંદર 11મો સ્કંદ 5મો અધ્યાય 22મો શ્લોક તમે વાંચો તો એમાં બહુ ક્લિયરલી કહે છે કે યજ્ઞ છે એ સંકીર્તન છે. યજ્ઞ શું છે? સંકીર્તન છે. જે બુદ્ધિશાળી મનુષ્યો છે ને એ આ સમજશે કે ભગવાનનો નામનો જપ એ જ યજ્ઞ છે,
બરાબર. યજ્ઞ એટલે બીજું કાંઈ નથી કળિયુગની અંદર, કારણ કે પોસિબલ જ નથી ને કળિયુગની અંદર તમે યજ્ઞ કરો તો બરાબર અત્યારે કોઈને યજ્ઞ કરવો હોય શક્ય ના બને, કારણ કે આપણે પોતાને જ્ઞાન નથી. અને જે બ્રાહ્મણો આવે છે એ શુદ્ધ નથી, એટલા બધા બ્રાહ્મણો એવા નથી હોતા, ખોટું ના લગાડતા, પણ બધાને એટલું જ્ઞાન નથી, પોતાની શુદ્ધતા નથી. અને કદાચ એ શુદ્ધ હોય તો યજ્ઞમાં જે આહુતિ આપવાની એ વસ્તુ શુદ્ધ નથી, બરાબર. તો જ્યારે ચૈતન્ય મહાપ્રભુજી આવ્યા અને મહામંત્ર આપણને આપ્યો, તો આપણને કયો મંત્ર આપ્યો? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ મંત્રનો આપણે જાપ કરીએ, મહામંત્ર જે ઘણા બધા રેફરન્સ છે. તો એનો જે પેલો મણકો આવે ને, આ રીતના અમે જાપ કરતા હોઈએ છીએ. જો એમાં આ જે પેલી આંગળી ઉપર જપ કરવાનો નથી હોતો, કારણ કે મિથ્યા અહંકારની આંગળી કહેવાય, બરાબર. પેલો મણકો જે સુમેરુ મણકો કહેવાય, સુમેરુ મણકા ઉપર આપણે આ પંચતત્વ મંત્ર છે, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્ત વૃંદા, આ મંત્રનો જાપ કરીએ. અને પછી 108 વખત હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કારણ કે ભગવાન બહુ ક્લિયરલી કહે છે, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, બરાબર. તો આ યજ્ઞ છે, આ આપણે ઘરે ઘરે થઈ શકે, બહુ ઇઝીલી યજ્ઞ આ થઈ શકે એવો છે, બરાબર. શેરીઓમાં થઈ શકે. તમે બધા ઇસ્કોનના ભક્તો જોવો, હાથમાં કહેવાય મૃદંગ હોય, કરતાલ હોય, ધોતી પહેરેલી હોય, અને રોડ ઉપર નીકળી જાય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તમે જ્યારે પણ એકલા હોય, બરાબર, તો તમે આ મંત્ર કરી શકો. કોઈની સાથે હોય તો પણ મંત્ર કરી શકો, પરિવારમાં હોય ત્યારે પણ મંત્ર કરી શકો છો, બરાબર. બૃહદ નારદીય પુરાણ, બરાબર, એની અંદર બહુ ક્લિયરલી કે છે કે હરે નામ હરે નામ એવ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ ગતિર અન્યથા. બહુ ક્લિયરલી કે કળિયુગની અંદર હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત થાય, ભગવત પ્રાપ્તિ થાય. હરિનામ સિવાય કળિયુગની અંદર બીજો કોઈ રસ્તો નથી. કૃષ્ણ અને કૃષ્ણના નામ એ કહેવાય અવિભાજ્ય છે. ભગવાનના નામ અને નાવીમાં ભેદ નથી. કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતર લે છે અને સમગ્ર વિશ્વનો ઉદ્ધાર કરે છે. હરિનામ દ્વારા જ આ વસ્તુ શક્ય બને. તમે બાજુમાં જે ફોટો જોવો છો એ કહેવાય પંચતત્વ છે. વચ્ચે જે છે ચૈતન્ય મહાપ્રભુ છે, બરાબર, તો એ ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર છે. બાજુમાં બ્લુ કલરમાં છે નિત્યાનંદ પ્રભુ, બરાબર, બલરામજીનો અવતાર છે. પછી આ બાજુ અદ્વૈત પ્રભુ છે, તો એ સદાશિવ અને મહાવિષ્ણુનું કોમ્બિનેશન છે, બરાબર. શિવજી અને મહાવિષ્ણુનું કોમ્બિનેશન અદ્વૈત પ્રભુ છે, બરાબર. પછી ગદાધર પંડિત છે, એ રાધાજીનો અવતાર છે. અને શ્રીવાસ, બરાબર, શ્રીવાસ આપણે જે છેલ્લા કઈ શ્રીવાસ આચાર્ય છે, એ નારદજીનો અવતાર છે. તો આ બધા અવતરણ થાય છે. ભગવાન જયારે આવે એમના આખા રસાલા સાથે આવે, એકલા ના આવે. પછી આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે, યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે પૂજ્યંતે તે ત્વગમ પાપા યે પચન્યાત્મ કારણા. તો ભગવાનના ભક્તો છે એ સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ. યજ્ઞ શિષ્ટા, યજ્ઞની અંદર અર્પણ કરેલું અસીન ખાય છે. સંતો એટલે ભક્તો જે ખાય છે, બરાબર, યજ્ઞમાં કેવા અર્પિત કરેલું એટલે ભગવાનને ભોગ લગાડેલો જે પ્રસાદ ખાય છે, બરાબર, એ કહેવાય કે પાપમાંથી મુક્ત થાય છે. અન્ય લોકો જેવો પોતાના ઇન્દ્રિય સુખ માટે એ પચન્યા આત્મ કારણા, પોતાના માટે જે રસોઈ બનાવે છે, પૂજ્યન તે ત્વગમ પાપા, તે તો નક્કી પાપને જ ખાય છે. શું કામ ભોગ લગાડીએ છીએ? આ એનો શ્લોક છે, બરાબર. યજ્ઞ વગર જે ખાય છે, બરાબર, આપણને એવું લાગે કે ભાઈ આપણે તો શાકાહારી છીએ ને આમાં ક્યાં પાપ લાગવા જેવી ક્યાં વસ્તુ છે, હું તો શાકાહારી છું. પણ જે કહેવાય અનાજ બને છે, જે ઉગાડવાની જે પ્રોસિજર છે, બરાબર, પછી તમે બોઇલ કરો છો, બરાબર, જે ટ્રાન્સપોર્ટેશન થઈને તમારી ઘરે આવે છે, ઘણા બધા જીવજંતુઓ એમાં મૃત્યુ પામે છે, ઘણા બધા જીવ. તો આ બધાનું પાપ લાગે. આપણને એવું અભિમાન થાય હું તો શાકાહારી છું, ભાઈ એમાં પાપનો ક્યાં પ્રશ્ન આવે? પણ નહીં, કોઈ પણ એક્શન એવી નથી કે જે પાપ વગર થઈ શકે. બધા એક્શનમાં એવરી એક્શન ઇઝ, બરાબર, કહેવાય કે વિધાઉટ સીન સાથે એક એક્શન ના થાય, બરાબર. તો પ્રભુપાદને એક ભક્ત મળે છે ને એમ પૂછે છે કે તમે કોઈ દી ભગવાન જોયા છે કે તમે ભગવાનને ભોગ લગાડો છો, કોઈ દી ઓછું થાય છે એમાંથી? કે શું તમે કે વાતું કરો છો, ભગવાનને ભોગ લગાડો. તો પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ હું તું કે માનું કે ભગવાન કે માનું? બોલો કે ભગવાન ક્યાં કે તમને ભોગ લગાડવાનો? ભગવાન ક્યાં કે છે હું ખાઉં છું એમ? તો એક તો આ શ્લોક છે, અને બીજો શ્લોક 9મા અધ્યાયનો 26મો શ્લોક છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ
તદહમ ભક્તિ ઉપહતમ અસ્નામી પ્રયતાત્મના. અસ્નામી એટલે કે હું ગ્રહણ કરું છું. કોઈ ભાવપૂર્વક મને પત્રમ પુષ્પમ ફલમ તોયમ આ ચારમાંથી કઈ પણ વસ્તુ આપે, ભગવાન ભાવના ભૂખ્યા છે, કઈ પણ આપે ભગવાન કે હું સ્વીકારું છું અને હું ખાઉં છું. બહુ ક્લિયરલી કહે છે 9મા અધ્યાયમાં. તમને એમ થાય બરાબર, તો ઓલો કે ભાઈ આમાં કઈ ઓછું જ નથી થતું, તમે કહો ભગવાન ખાય છે ઓછું કઈ નથી થતું. અરે ભગવાન છે, ભગવાનની બધી ઇન્દ્રિયો છે, બધા કામ કરવા માટે સક્ષમ છે. આપણે ખાલી આંખથી જોઈ શકીએ, ભગવાન એવું નથી. ભગવાન આંખથી જોઈ શકે, ભગવાન કાનથી જોઈ શકે. તમે વિચાર કરો કે ભગવાન છે એના નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરે છે, જ્યારે એના પગમાં સ્વયં લક્ષ્મીજી બિરાજમાન હોય. તમે અત્યારે શક્ય બને કે કોઈ સ્ત્રીના સંગ વગર કોઈ કહેવાય કે પુત્ર પેદા કરી શકે? પોસિબલ જ નથી. પણ ભગવાન કરી છે, બરાબર, ભગવાન કરી શકે, નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન કરી શકે. એટલે ભગવાન ખાલી દ્રષ્ટિથી ખાઈ શકે છે, બરાબર. તો એમ થાય કે ઓછું કેમ નથી થતું? તો ઈશોપનિષદનો પહેલો શ્લોક છે, ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવા વસિષ્યતે. એ ભગવાનનું એવું છે, ભગવાનમાંથી જે આવે છે બધું પૂર્ણ છે. અહીંયા 1 - 1 0 નથી થતું, બરાબર. અહીંયા 1 - 1 = 1 જ થાય છે. ભગવાન ખાય છે તો એટલું જ રહેશે. બાકી નક્કી કરો ભગવાન ખાવાનું ચાલુ કરશે તો આપણે બધા ક્યાં જઈશું? એટલે ભગવાન એની આંખોથી જમે છે. ભગવાન ખરેખર એને ભગવાનની બધી ઇન્દ્રિયો એક સરખી હોય છે, બરાબર. બાકી ભગવાનને જરૂર નથી. તમને એમ થાય કે ભાઈ ભગવાનને જરૂર છે, ના. તમે કહેવાય કે ભાવ સાથે જો એક તુલસી પત્ર પણ ભગવાનને ધરશો તો ભગવાન ભાવના ભૂખ્યા છે. બાકી બ્રહ્મ સંહિતામાં આપણે જોયું હતું, બરાબર, કે ચિંતામણી પ્રકર કલ્પ ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુસુરભીર અભિપલાયંતમ પલાયનંતમ લક્ષ્મી સહસ્ત્ર સંભ્રમ્ય સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. અરે સહસ્ત્ર સત એટલે કે લાખો લક્ષ્મીઓ, હજારો લક્ષ્મીઓ જેની સેવા કરે છે, બરાબર, એવા ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે એને આપણી સેવાની જરૂર નથી. પણ આપણે ભગવાનને ભોગ લગાડીએ, જપ કરીએ તો ભગવાન સાથે આપણો સંબંધ બંધાય, બરાબર. આપણે જનરલી કહેવાય કે મારા મમ્મી હોય, મારા પત્ની હોય, હું એમ કહું કે હું તમને બહુ પ્રેમ કરું છું, પણ એમ કે ભાઈ હું બીમાર પડું, ચાલો મને હોસ્પિટલ લઈ જાઓ. મારા મમ્મી એમ કે હું બીમાર પડું, મને હોસ્પિટલ લઈ જાઓ. હું એમ કહું મમ્મી હું તમને બહુ પ્રેમ કરું છું, પણ એ બધું રહેવા દો હોસ્પિટલનું. મમ્મી એમ કે હોસ્પિટલ લઈ જાય, ના ના એ બધું રહેવા દો, હું તમને બહુ પ્રેમ કરું છું. આવું ક્યાંથી ચાલશે? સેવા કરવી પડશે. આપણે ભગવાનને એમ કહીએ કે હું ભગવાનને બહુ માનું છું, ભગવાન હું તો તમને બહુ પ્રેમ કરું છું, પણ એવું નહીં ચાલે. ભગવાનની આપણે સેવા કરવી પડશે, તો આપણો ભગવાન સાથેનો સંબંધ બંધાશે, તો આપણી જે ચેતના છે એ શુદ્ધ થશે, બરાબર. હજી 10 મિનિટ હું લઈશ તમારી. આજે થોડુંક ચેપ્ટર લેન્ધી છે અને ખૂબ સમજવા જેવું છે, માફ કરજો મને. તો હવે ભગવાન છે એ આપણને આખું સર્કલ સમજાવે છે. અન્નાદ ભવંતી ભૂતાની, કે ભાઈ અન્નના કારણે બધા જીવો છે, દેહધારીઓ છે, એ પોષણ પામે છે, ઉત્પન્ન થાય છે. પર્જન્યાદ અન્ન સંભવ, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે. યજ્ઞાદ ભવતી પર્જન્યો, યજ્ઞ કરવાથી બરાબર વરસાદ ઉત્પન્ન થાય છે. યજ્ઞ કર્મ સમુદ્ર, તેથી યજ્ઞ છે એ કર્મો કરવાથી થાય છે. નિયત કર્મ કરો, ભગવાનનું તમે નામ લો, ભગવાનને ભોગ લગાડો, આ જ યજ્ઞ છે. તો આ સર્કલ આપણે પૂરું કરવું પડે. ભગવાન પાસેથી આપણને જ્ઞાન મળે, 4 વેદોનું જ્ઞાન મળે, ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે, બરાબર. એનાથી આપણે આપણું કર્મ કરીએ, યજ્ઞ છે. યજ્ઞ કરવાથી વરસાદ થાય, વરસાદથી અન્નની ઉત્પત્તિ થાય, અને અન્નમાંથી આપણે ઘણા બધા વ્યંજનો બનાવીએ અને ભગવાનને આપણે અર્પણ કરીએ, તો એ સર્કલ છે પૂરું થાય. બાકી આપણે ચોર કહેવાય. લીલાનો પ્રસંગ ખબર છે કે બધા કહેવાય કે નગરજનો છે એ ઇન્દ્રને પેલા કે બધો ભોગ ધરાવતા હોય. ભગવાન કહે છે કે નહીં, કઈ જરૂર નથી, કે એવું થોડુંક ભોગ ધરાવી તો જ આપશે. સોરી, આખી બહુ મોટી લીલા છે, સમયની પાબંદી છે, આપણે નહીં લઈએ આજે. તો કળિયુગની અંદર યજ્ઞ શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પછી શું કે છે? તસ્માદ અશક્ત સતતમ કાર્યમ કર્મ સમાચર અશક્તો હિ આચરણ કર્મ પરમાપ્નોતિ પુરુષ. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. આ ભગવાનને પુરુષ કહ્યા છે, વેદોમાં બધે ભગવાનને પુરુષ કીધા છે. તો એનો મતલબ એવો નહીં કે આપણે બધા માતાજીઓ છે, જે દેવી દેવતાઓ છે, એનો આપણે અનાદર કરીએ કે એને આપણે રિસ્પેક્ટ ના કરીએ. આપણે બધા માતાજીઓ દેવી દેવતાઓને રિસ્પેક્ટ કરવાની. દુર્ગા દેવી
બરાબર. દુર્ગ એટલે કિલ્લો, આ મટીરિયલ વર્ડ છે ને, અધિષ્ઠાતા દેવી છે દુર્ગા દેવી, માતા દુર્ગા. બરાબર. ખૂબ આદર, ખૂબ આપણે એમને પ્રણામ કરવા જોઈએ. બરાબર. કારણ કે દુર્ગ એટલે કિલ્લો, અહીંયા આપણે કિલ્લામાં, આપણે એક જેલની અંદર છીએ. બરાબર. એક સરસ મજાની નાની એવી ઘટના છે કે વૃંદાવનમાં મીરાજી જાય છે ને કોઈ સંતને મળવું હોય છે, તો એ સંતને કહે છે કે ભાઈ મારે મળવું છે. સંત એવું કહે છે કે ભાઈ હું કોઈ બીજી સ્ત્રીઓને મળતો નથી. બરાબર. અને કહેવાય કે મીરાજી ચિઠ્ઠીમાં લખીને જવાબ મોકલે ને તરત સંત બોલાવી લે છે. મીરાજી શું લખે છે કે ભાઈ હું આ જગતની અંદર શ્રી કૃષ્ણ સિવાય કોઈને પુરુષ માનતી નથી. બરાબર. તરત બોલાવી લે છે. એટલે પુરુષ એટલે અલ્ટિમેટ એન્જોયર. આગળ આવશે. સોરી. બરાબર. અલ્ટિમેટ એન્જોયર. બરાબર. તો આપણે સમજવું જોઈએ કે આપણે આપણું કર્તવ્ય સમજીને આપણું નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ, તો પરમેશ્વરની પ્રાપ્તિ થશે. યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્ત દેવેતરો જન સ યત પ્રમાણમ ગુરુતે લોક તદ અનુવર્તતે. બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ભગવાન કહે છે કે ભાઈ તું ભાગી જઈશ ને તો તું દાખલો બની જઈશ અર્જુન. બરાબર. બરાબર. તું ભાગી જઈશ યુદ્ધમાંથી, દાખલો બની જઈશ. પછી વિદ્યાર્થીઓ આવશે ને એ ભવિષ્યમાં એમ કહેશે કે ભાઈ એક્ઝામ બહુ અઘરી છે, ભાગી જઈએ. બરાબર. ગૃહસ્થો છે, બહુ મુશ્કેલી પડશે, ચલો ભાગી જઈએ. અર્જુને ભાગી ગયા તો આપણને ભાગવામાં શું વાંધો. બરાબર. એટલે અહીંયા અર્જુનને સમજાવે છે કે ભાઈ શ્રેષ્ઠ હોય ને એનું આચરણ કરાય. યદ યદ આચરતી શ્રેષ્ઠ, કે જેવો શ્રેષ્ઠ માણસો, મહાપુરુષ માણસો જે આચરણ કરે, તત તત દેવ ઇતરો જન. બરાબર. જે સામાન્ય માણસો હોય ને એને અનુસરે. સ યદ પ્રમાણમ. પ્રમાણમ એટલે કે તું ઉદાહરણ બરાબર પૂરું પાડ. કેવી રીતના? તારા આચરણ દ્વારા તું ઉદાહરણ પૂરું પાડ, આદર્શને તું પ્રસ્થાપિત કર, અને લોક તદ અનુવર્તતે, તો સમગ્ર જગત છે એનું અનુસરણ કરશે. બરાબર. હું ભગવદ્ ગીતા વાંચું, બરાબર, હું ભગવદ્ ગીતા વાંચું તો મારું બાળક ભગવદ્ ગીતા વાંચશે. બરાબર. નહીતર એને ક્યાંથી ભગવદ્ ગીતાનું નોલેજ આવશે? હું આખો દિવસ મોબાઈલમાં મથું તો સ્વાભાવિક છે આપણા બાળકો મોબાઈલમાં કેવાય મથવાના છે. બરાબર. હું મારા કહેવાય કે કોઈ ફિલ્મ સ્ટાર ને હું કહેવાય મારો હીરો માનું, કે હું એને ફોલો કરું, તો મારું બાળક ફિલ્મ સ્ટાર ને જ ફોલો કરશે ને એને જ હીરો માનશે ને. બરાબર. શરૂઆત મારાથી કરવી પડશે તો જ થશે ને. ભગવાન બહુ ક્લિયરલી કહે છે. ચૈતન્ય મહાપ્રભુજી આવે છે, આપણે એમનું અત્યારે આચરણ કરીએ છીએ ને. બરાબર. પછી શું કે છે કે વિદ્વાન મનુષ્યો સકામ કર્મમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન તાત્કાલિક આપવું ના જોઈએ, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મોમાં વ્યસ્ત રહેવા પ્રેરણા ધીમે ધીમે એને પ્રેરણા આપવી જોઈએ. બરાબર. એટલે ડાયરેક્ટ આપણે કોઈને ના કહી શકીએ. ધીમે ધીમે આપણે એમને ધીમે ધીમે કૃષ્ણ ભાવનાનો વિકાસ કરવો જોઈએ એવું ભગવાન કહે છે. કે ડાયરેક્ટ તમે લઈ જાઓ એવું પોસિબલ ના બને. બરાબર. એવી રીતના થાય નહીં. પછી ઘણા બધાને એમ હોય કે હું જ કરું છું બધું, મારામાં તો બહુ જ્ઞાન છે, મારામાં તો બહુ શક્તિ છે, બધું હું જ કરું છું. પ્રકૃતિ ક્રિયમાણાની ગુણે કર્માણી સર્વસ્વ. તો આજે ભૌતિક પ્રકૃતિમાં જે કઈ થઈ રહ્યું છે કઈ રીતના થાય? ગુણે કર્માણી સર્વસ્વ. 3 ગુણોથી થાય છે. અહંકાર વિમૂઢ આત્મા. બરાબર. મિથ્યા અહંકારના પ્રભાવથી વિમૂઢ આત્મા મોહગ્રસ્ત થયેલા હોય ને એવું માને, કરતા અહમ ઇતિ મન્યતે, પોતાની જાતને એવું માને કે ભાઈ અહીંયા હું જ કરતા છું, તો મૂર્ખ છે. કોઈ એવું માને કે હું જ છું બધું, બરાબર, હું તો બહુ મોટો ડોક્ટર છું, મેં મારી મહેનતથી આ ડિગ્રી મેળવેલી છે, આ જ્ઞાન છે મારું છે, મેં બહુ મહેનત કરી છે. નહીં. ભગવાન આગળ કહે છે જ્ઞાન છે ભગવાન પોતે છે, એની કૃપા ના હોય ત્યાં સુધી આ શક્ય નથી. આપણે બધા 3 ગુણોમાં આપણે બંધાયેલા છે. બાજુમાં જો તમને એમ થશે કે આ 3 ગુણો એટલે શું, તો તમે તમારી જિજ્ઞાસાને પકડી રાખજો. આપણે આગળનો 14મો આખો અધ્યાય છે એ આના ઉપર આવશે. બરાબર. કે 3 ગુણો છે આપને કઠપૂતળીની જેમ નચાવે છે. હવે અર્જુન છે આ પકડી લે છે કે ભગવાન તમે સાચું કહો છો, કે આ કઠપૂતળીની જેમ નચાવે છે. ભગવાન કાલે એક માતાજીનો પ્રશ્ન હતો. બરાબર. અહીંયા અર્જુન જોવો એ પ્રશ્ન પૂછે છે કે ભાઈ ક્યારેક પાપ કર્મ આપણે કરવું નથી હોતું. બરાબર. શું કે છે અર્જુન? અથ કેન પ્રયુક્તો એમ પાપમ ચરતી પુરુષ અનિચ્છિન. બરાબર. ઈચ્છાઓ નથી છતાંય વાસણેય. ભગવાને વાસણે કે છે હે વૃષ્ણિ વંશી, કે બળજબરી પૂર્વક બલાદિવ નિયોજિત, બળજબરી પૂર્વક એમાં કેમ પરોયેલા છે? આપણે ઈચ્છતા નથી છતાં અમુક પાપ કર્મો આપણાથી કેમ થઈ જાય છે. બરાબર. તો અહીંયા ભગવાન હવે આપણને આગળ જ્ઞાન આપશે કે પાપ કર્મ કઈ રીતના થાય. તો આજે 36મો શ્લોક છે, એના પછીનો 38મો શ્લોક છે
એમાં ભગવાન આપણને કહે છે, એની વચ્ચેનો જે 37મો શ્લોક છે ને એમાં ભગવાન એનું કારણ આપી દે છે કે કામ એસ ક્રોધ એસ, કામ ક્રોધ એસ રજોગુણ સમુદ્ભવ, રજોગુણ સમુદ્ભવ મહાસનો મહાપાંપા વિદ્ધિ એન હિમ વેરિણમ. ભગવાન અર્જુનને કહે છે કે કામ કે રજોગુણ દ્વારા ઉદ્ભવ થયેલો જે કામ છે, બરાબર, કામ એટલે ઈચ્છાઓ, એના કારણે જે ઉત્પન્ન થયેલો જે ક્રોધ છે, બરાબર, એના કારણે જનરલી માણસો છે એ પાપમાં પડે છે. એટલે આ જે કામ છે એ કહેવાય કે મહાસનો મહાપાંપા, મોટો શત્રુ છે, તું એને શત્રુ જાણ, એ મહાપાપી છે, એનો તું નાશ કર. એવું હવે આપણને આગળના 38મા શ્લોકમાં એ કહે છે, બરાબર. હવે આ જે કામ છે, કામને હવે ધારો કે આપને ખબર પડી ગઈ કે જે આપણો જે પાપ કર્મ થાય છે કામના કારણે થાય છે, અને જીતવો હોય તો આપણને ખબર હોવી જોઈએ ને કે કામ છે એ ક્યાં છે, એનું સ્થાન શું છે. તો ભગવાન હવે અહીંયા જે કામનું લેવલ બતાવે છે, આપણને ઉદાહરણ આપે છે, ભગવાન ઉપમા આપે છે કે જેવી રીતે અગ્નિ છે ધુમાડાથી, બરાબર, અગ્નિ છે એ ધુમાડાથી ઢંકાય જાય, થોડોક પવન આવે અગ્નિ પાછી દેખાય જાય. તો આ જે ઉદાહરણ મનુષ્ય માટે છે કે થોડીક મહેનત કરશું તો આપણે કામમાંથી બહાર નીકળી શકશું, બરાબર, નીકળી જઈશું, ભગવત પ્રાપ્તિ થઈ શકશે. અને દર્પણ છે ધુમાડાથી, દર્પણ એટલે અરીસો, બરાબર, દર્પણ છે ધૂળથી ઢંકાયેલો હોય, એ પ્રાણી માટે છે, થોડીક વધારે મહેનત કરવી પડે. અને ત્રીજું છે ગર્ભ, યથો ઉલબેન આવૃતો ગર્ભ, ઉલબેન એટલે ગર્ભાશય, ગર્ભાશયથી આવૃત જે ગર્ભ છે, બરાબર, 9 મહિના લાગે, એની પહેલા એમાંથી બહાર નીકળી શકાય નહીં. તો એમ વનસ્પતિમાંથી છે, બરાબર, વનસ્પતિમાં કામ હોય, એમાંથી બહાર નીકળવામાં બહુ તકલીફ પડે, બરાબર. તો જીવાત્મા છે આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે, બરાબર. આ આપણે ત્રણેય ઉદાહરણ જોઈએ. તો હવે આ કામ છે એનું સ્થાન ક્યાં આવેલું છે? તો ભગવાન કહે છે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ એ કામના નિવાસ સ્થાન છે, અને એમના દ્વારા આ કામ છે જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. શું કરે છે? વાસ્તવિક જે જ્ઞાન છે એને ઢાંકી દે છે, મોહિત કરે છે, બરાબર. તો અહીંયા જે આપણા પ્રભુપાદ છે બહુ ક્લિયરલી કહે છે કે આ જે કામ છે એ નાનપણથી તમે બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો તો આને નાનપણથી તમે જીતી શકો, તો ધીમે ધીમે બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે તો આનાથી બચી શકે પાપ કર્મોથી. તમે બાજુમાં સુંદર મજાનો ફોટો જોવો, નાના નાના બાળકો છે ભગવાનના કીર્તનમાં લાગી ગયા છે. રશિયામાં તમે જાઓ, નગરે નગરે ગુરુકુળ છે રશિયાની અંદર, બરાબર. આપણા અહીંયા નથી ગુરુકુળ, અને આપણે ગુરુકુલમાં મૂકવા બધાને પોસિબલ ના બને, પણ તમે તમારા બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકો ને, બરાબર. આપણે ઘણી બધી કિસની બેચ ચાલે છે, તો ભગવદ્ ગીતાનું જ્ઞાન તમે એને આપો, બરાબર, બહુ જરૂરી છે, બરાબર. પ્રભુ ત્યાં સુધી કે ભક્તોને ઘરે આવેલા જે બાળકો છે ને એ ડાયરેક્ટ કહેવાય કે વૈકુંઠ માંથી આવેલા છે, એની સુંદર મજાની સરસ મજાની ટ્રીટમેન્ટ થવી જોઈએ, અને ભગવાન તરફ આગળ વધવા માટે આપણે એને મદદ કરવી જોઈએ. હવે ભગવાન છે, હવે આપણને ખબર પડી ગઈ કે આનું કારણ કામ છે, આપણે એના લેવલ જોઈ લીધા. હવે ભગવાન છે કેમાં કહેવાય કે શ્રેષ્ઠ કોણ છે, બરાબર, એનું સ્થાન કહી દીધું. હવે શ્રેષ્ઠ કયું? તો ભગવાન કહે છે કે ઇન્દ્રિયાણી પરાણ્યાહુ, બરાબર. ઇન્દ્રિયો છે, કર્મેન્દ્રિય, કર્મેન્દ્રિયો છે એ જળ પદાર્થ કરતા ચડિયાતી છે. ઇન્દ્રિયેભ્ય પરમ મન, એના કરતા મન છે શ્રેષ્ઠ છે. મનસસ્તુ પરામ બુદ્ધિ, બુદ્ધિ એના કરતા વધારે ચડિયાતી છે. અને સૌથી યો બુદ્ધિ પરસ્તુ છે, અને તે એટલે કે આત્મા છે એ બુદ્ધિ પણ આગળ છે. એટલે આપણે ક્યાં ટાર્ગેટ કરવાનો છે એ ભગવાન કહે છે. કામને જીતવા માટે ટાર્ગેટ ક્યાં કરવાનો છે? આત્મા ઉપર આપણે ટાર્ગેટ કરવો પડે. આપણે કાલે જોયું હતું કે આત્માનો ખોરાક શું છે? હરિનામ છે આત્માનો ખોરાક છે. આત્માને એનો ખોરાક મળશે ઓટોમેટિક, બાકી બધું એની મેળે બધું કંટ્રોલમાં આવશે. આનું સરસ મજાની એનાલોજી તમે જો, 5 ઘોડા છે, 5 ઇન્દ્રિયો છે, બરાબર, લગામ છે, મન છે, અને જે સારથી બેઠો છે બુદ્ધિ છે, અને પાછળ જે બેઠા છે એ આત્મા છે. હવે આત્માને જો આપણે કંટ્રોલ કરીએ, આત્મા તરત બુદ્ધિને કહે છે કે બરાબર યોગ્ય જગ્યાએ ચાલો, બુદ્ધિ તરત લગામ ખેંચશે, બરાબર, લગામ ખેંચશે, તરત બધા ઘોડાઓ, બધા મન કહેવાય ઇન્દ્રિયો બધી યોગ્ય જગ્યાએ લાગશે. બાકી આ ઘોડાને તમે છૂટા મૂકી દો, શું હાલત થાય? બરાબર, એવી હાલત અત્યારે આપણી બધાની છે, બરાબર. તો અહીંયા એક હરિદાસ ઠાકોરની સરસ મજાની ઘટના આવે છે, આગળ આપણે લઈશું કે કેવી રીતના ઇન્દ્રિયોને આપણે કંટ્રોલમાં રાખીએ. તો આ આખા ચેપ્ટરમાંથી આપણે શું શીખવાનું છે કે પુણ્ય કર્મ કેવા છે, પાપ કર્મો કેવા છે, એનું આગળનું ગતિ કેવી છે, જે તમે વાવો એ તમે લણશો, બરાબર. આ જીવનની અંદર આપણે આ શીખવું જોઈએ, બરાબર. બીજું કે સતયુગની અંદર ધ્યાન, ત્રેતાયુગમાં બલિદાન, બરાબર, યજ્ઞ, દ્વાપર યુગમાં મંદિર પૂજા, અને કળિયુગમાં હરે કૃષ્ણ મહામંત્રનો જાપ છે, એ બહુ જરૂરી છે. કૃપા કરીને આ તમે જપ કરો, મહામંત્રનો તમે જપ કરો, બરાબર. તો આપણે ધીમે ધીમે તમારે આપણી ચેતના શુદ્ધ થશે, ચેતના શુદ્ધ થશે તો આપણે
ભગવાન તરફ ધીમે ધીમે પ્રયાણ કરી શકશું. તો આપણે આત્મા માટે કામ કરવું જોઈએ. આ સાથે આ ચેપ્ટર અહીંયા હું પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે એ 21 મિનિટ વધારે લીધી છે મેં આજે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ખૂબ માફી ચાહું છું તમારા બધાની. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે કોઈને પ્રશ્ન હોય તો હેન્ડ રેઝ કરજો, આપણે પ્રશ્ન લઈ લઈએ. ગુરુનાથ પ્રભુ, હરે કૃષ્ણ. તમે પેલા, હા ગુરુનાથ પ્રભુ પેલા કઈ પ્રશ્ન હોય તો તમે જ મને કહી દો, એટલે આપણે એ લઈ લઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ગુરુનાથ પ્રભુ, હરે કૃષ્ણ ગુરુનાથ પ્રભુ, હરે કૃષ્ણ. હા હરે કૃષ્ણ. રેલગાડીની વાત માટે કઈ એક માતાજીની રિક્વેસ્ટ હતી. હા એ થઈ ગયું આપણે, બરાબર. એમનો પછી આન્સર આવી ગયો, બરાબર. એ આપણે રેલગાડી. કપિલ મુનિએ પોતાની આત્મસ્મરણાથી તેમની માટેની જ્ઞાન આપ્યું, એને કપિલ ગીતા કહેવામાં આવી, એવો પ્રશ્ન છે. ના એવું તો છે નહીં. કપિલ ગીતા, કપિલમાં બે છે એકચ્યુઅલી, બરાબર. જનરલી કપિલ એક તો નાસ્તિક કપિલ નું આખું સાંખ્ય યોગ છે, બરાબર. અને એક જે કપિલ આવે છે ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ સ્વરૂપે આવે છે, એમની કોઈ ગીતા નથી, એવું મારા ધ્યાનમાં તો નથી બધું. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન નથી પ્રભુજી. હવે હેન્ડ રેઝ કરીને કોઈ પૂછવું હોય તો પૂછી લે. ડોક્ટર જિગ્નેશ પ્રભુ, સ્પિરિચ્યુઅલ કામમાં માફી ના હોવી જોઈએ. થેન્ક યુ પ્રભુ. રાકેશ પ્રભુ, હરે કૃષ્ણ. દરરોજ વિડીયો મૂકશો વોટ્સએપ ગ્રુપમાં? હા રોજ મૂકીએ છીએ લિંક. વૃષ્ણિ વંશી નામને એક્સપ્લેન કરશો. ભગવાન છે વૃષ્ણિ વંશી, બરાબર. અર્જુન છે, આપણે આપણા પેલા શરણાગતિ સ્વીકારે છે, પેલા તો એમ કે મિત્ર માને છે, પછી એને રિસ્પેક્ટ થી બોલાવે છે વૃષ્ણિ વંશી, બરાબર. પાછળ વંશમાં ભગવાનનો જન્મ થાય છે, વૃષ્ણિ વંશી તરીકે સંબોધે છે. આપણે નથી કહેતા આપણે ઘણા મિત્ર હોય તો, એટલે એના વંશ વૃષ્ણિ વંશ બોલે. હરે કૃષ્ણ. અતુલા માતાજી બોલો, શું પ્રશ્ન હતો? તમે મ્યુટ છો માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રજીસ્ટ્રેશન કર્યું નથી તો હવે હું શું કરું? રજીસ્ટ્રેશન એટલે તમે તો, તમને લિંક ક્યાંથી મળી માતાજી? હા મારું તો એ પહેલાથી જ નામ અહીંયા છે જ. મને કોને? હા એટલે તમે તેમાં રજીસ્ટ્રેશન નથી કરાવેલું? ક્વિઝમાં એટલે ક્વિઝમાં રજીસ્ટ્રેશન નું કયો છો? હા ક્વિઝમાં. તો ચાલશે. ક્વિઝમાં રજીસ્ટ્રેશન થઈ જશે માતાજી. ના તમે કરી લો, કારણ કે ક્વિઝ તમે એટેન્ડ કરશો, તમને એનાથી વાંચવાની પ્રેરણા મળશે, તમારા ઘણા બધા કન્સેપ્ટ ક્લિયર થશે. અને ક્વિઝમાં પ્રોબ્લેમ હોય તો અહીંયા રવિરાજ પંડ્યાનો નંબર ડ્રોપ કરે છે હમણાં, બરાબર. તમે નંબર નોટ કરી લો અને એમને કોન્ટેક્ટ કરીને પછી ક્વિઝનું રજીસ્ટ્રેશન કરો. કારણ કે આ સમયે આ મમ્મી છે ને, મારી મમ્મી છે ને, એને નહીં ફાવે. મને કહે છે મને ફાવશે નહીં મને, એમ એટલા માટે. હું એ મુંબઈ થી બોલું છું. ઓકે, બીજા કોઈ કરી આપે છે રજીસ્ટ્રેશન? નહીં તો રવિરાજ પંડ્યા ને હું કઉ છું એ કરી આપશે. તમે બધી ડિટેલ એને આપજો, રવિરાજ પંડ્યા તમને કરી આપશે. અચ્છા. હા નંબર આઈ થિંક ડ્રોપ કર્યો છે ને રવિરાજ તમે? અમે રહીએ છીએ બાજુ પર રહીએ છીએ. હરે કૃષ્ણ. ઓકે નેક્સ્ટ અતુલા માતાજી બોલો, શું પ્રશ્ન છે? દર વખત તમે માફી ના માંગો. સંસારી કર્મ કર્મ થશે ને પુણ્ય થશે, પણ પાપ કર્મ તો ઓછા થશે બેસવાથી. હા એ બરાબર, સાચી વાત છે. પણ તમને મેં જે કમિટમેન્ટ આપ્યું છે એના કરતા મારા કરતા કેવાય મારાથી વધારે ટાઈમ લેવાઈ જાય છે, એટલે મારે માફી માંગવી પડે. 8 થી 9 નો જ આપણો ટાઈમ છે, પણ 9 થી ઉપર થઈ જાય છે, એટલે મારે નહીતર ઘણું કટ કરવું પડે આમાં, એવું થાય. સારા માટે બધું સારું. દંડવત પ્રણામ માતાજી, થેન્ક યુ. હરી ઓકે પ્રભાતસિંહજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એ બધી ગીતાથી અલગ કેવી રીતે છે? મને બહુ નોલેજ નથી. નારદીય ગીતા અને બીજું કઈ ગીતા છે, યમ ગીતા, મને બહુ ડિટેલ નથી. હું એક જ ગીતાજીને જાણું છું, જે ભગવાન શ્રી કૃષ્ણ જે અર્જુનજીને કીધેલી છે. બાકી બધાએ પોતપોતાના કહેવાય કે આગળ તમે ભગવદ ગીતા વાંચશો તેમાં આવશે કે બધાએ પોતપોતાના મનના વિચારો એમાં મૂકેલા છે. સંત અને જ્ઞાનેશ્વર એક ગીતા એવી છે કે જે શિવજીએ એક ભગવાન શિવજીએ પાર્વતીજીને જે ગીતા કીધેલી છે, એ ગીતાનું મને ખ્યાલ છે, બરાબર. એને રુદ્ર ગીતા કહેવામાં આવે છે.
બીજી કોઈ ગીતા વિશે મને કહો. હરે કૃષ્ણ. સંત બાકી તો જ્ઞાનેશ્વર ગીતા સંત જ્ઞાનેશ્વર ગીતાનો મને બહુ નોલેજ નથી માતાજી. અહીંયા તો આપણે ભગવદ્ ગીતાની જ ચર્ચા કરીશું કે જે ભગવાન શ્રી કૃષ્ણએ બોલેલી છે. હરે કૃષ્ણ. ઓકે, નેક્સ્ટ પ્રભાતસિંહજી બોલો. હરે કૃષ્ણ. પ્રભાતસિંહજી ઓકે નથી. ઓકે, રાજેશ ભટ્ટ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. રાજેશ ભટ્ટ પ્રભુ. હા, મારે એ પૂછવું છે પ્રભુજી. બોલો કે બોલો બોલો. સકામ કર્મ, કર્મ, અકર્મ અને વિકર્મ એ આની અંદર આપણે જાણ્યું. બરાબર. તો એમાં સૌથી શ્રેષ્ઠ કર્મ આપણે એવી રીતે સમજ્યા કે ભગવાનની ભક્તિ કરવી એ શ્રેષ્ઠ કર્મ કહેવાય. ઇન ટર્મ્સ ઓફ કોઈ પણ મીન કે જપ મંત્ર કરવા કે ભગવાનને ભોગ ધરાવો કે એ કમ્પલસરી જે દૈનિક કર્મ કરવા પડે છે જે જીવન ચલાવવા માટે, એના આધારે એટલે એને એમાં થોડી સ્પષ્ટતા કરો તો એ થોડું સમજવું છે. બધા જ કર્મો છે એ ભગવાનને કેન્દ્રમાં રાખીને કરીએ. બરાબર. ધારો કે હું મારા બાળકનું પોષણ કરું છું અત્યારે, બરાબર, એને મોટો કરવું, એને ભણાવવું, બરાબર, તો હું એવું માનું કે મોટો થઈને એ પણ મારી જેમ ભગવાન કૃષ્ણના જ્ઞાનનો ફેલાવો કરશે. ક્યારે ફેલાવો કરશે? પોતે નોલેજેબલ હશે, ભણેલ ગણેલ હશે, બરાબર, અને થોડોક કહેવાય ઇકોનોમિકલી સ્ટ્રોંગ થશે તો એને ઓછા સમયમાં, બરાબર, એટલા પૈસા કહેવાય કમાઈ શકશે કે બાકીનો સમય એને વધશે ભગવાનના જ્ઞાનને ફેલાવવા માટે. તો મારે એને એટલો સક્ષમ કરવો પડશે ભણાવી ગણાવીને. હું એમ કહું કે નહીં, ભગવાને કીધું શરણાગતિ સ્વીકારી લે, તું તો ભાઈ ભણવાનું મૂકી દે, કઈ કરવા નથી આપણે, તો ભગવાન તો એવું કેતા જ નથી. બરાબર. ભગવાન અર્જુનને શું કામ કહે છે કે ભાઈ તારો ક્ષત્રિય ધર્મ છે, તારે કરવાનો છે. સેમ વે આપણે બધા ગૃહસ્થ છીએ, બરાબર. આપણે આપણા આધારે ઘણા બધા છે. આપણી પત્ની, બરાબર, મારી પત્ની, મારા બાળકો આપણા આધારે હોય, તો આપણે એનું પાલન પોષણ કરવાની આપણી જવાબદારી છે. બરાબર. તો તમે દરેક કર્મો, ધારો કે તમે કોઈ નવી કાર કહેવાય કે ખરીદો છો, તમે એવું વિચાર કરો કે ભાઈ હું નવી કાર લઉં છું, ભગવાનની સેવામાં આ કારને હું મેક્સિમમ ઉપયોગ કરીશ. બરાબર. કે ભાઈ મારે નજીક દ્વારકા થાય છે કે મારે નજીક વૃંદાવન થાય છે, હું ભગવાનને મળવા માટે મારી ગાડી લઈને જઈશ. બરાબર. મંદિરના કામ માટે હું મારી ગાડી આપીશ. બરાબર. મારા લોકલ મંદિર, બરાબર, ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર છે, એમની ક્યારે જરૂર પડશે તો હું સેવામાં આપીશ. બરાબર. એટલા માટે હું લઉં છું. અને પછી આપણા માટે આપણે ઉપયોગ કરતા હોય. ભગવાનને કઈ જોતું નથી. તમને ખ્યાલ છે, ભગવાનને ભોગ ધરીએ, અલ્ટિમેટલી આપણે જ ખાવાના છીએ ને, બરાબર છે. એટલે ભગવાનને કઈ જોતું નથી. પણ એક જ વસ્તુ યાદ રાખવાની છે કે દરેક કર્મો છે, બરાબર, એ ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણે કનેક્ટ કરવાના. એટલે આપણે એના કહેવાય ફળ સાથે આપણે આસક્તિ નહીં રાખવાની. બરાબર. કે ભાઈ આમ જ થવું જોઈએ એવું નહીં. ભગવાન જે કે મારું કામ છે કર્મ કરવું, અર્જુનનું કામ હતું યુદ્ધ કરવું, ફળ આપવું, બરાબર, એ ભગવાન ઉપર. બરાબર. બીજા અધ્યાયના 47માં શ્લોકમાં કે જ છે ને, કર્મણે વાધિકારસ્તે, બરાબર, માં ફલેશુ કદાચન. બરાબર. બહુ ક્લિયરલી કે છે ભાઈ આપણા ફળ ઉપર આપણો અધિકાર નથી, કર્મ કરવાનું છે. થોડું ક્લિયર થયું પ્રભુ? બિલકુલ ઓકે, યસ. એક જ વસ્તુ યાદ રાખવાની છે, ભક્તિ એટલે એવું નથી પ્રભુ બધું છોડીને મંદિરમાં બેસી જવું, એ જ ભક્તિ નથી. થાય તો એ ખોટું નથી. આપણા એક કોઈ સંન્યાસી નું આપણે અપમાન નથી કરતા, પણ સંન્યાસી થવા માટે એક લેવલ જોઈએ જે આપણું લેવલ નથી પ્રભુ. બરાબર. આપણું એ લેવલ નથી. એના માટે ભગવાન પ્રત્યે અતૂટ પ્રેમ જોઈએ, અતૂટ પ્રેમ જોઈએ. બરાબર. તો તમને ખાલી નાનું ઉદાહરણ આપું. આપણા નામાનિષ્ઠાદાસ પ્રભુ છે, બરાબર, આઈઆઈટી ના એલ્યુમની છે, ઇન્ફોસિસમાં જોબ કરતા હતા, બરાબર છે. કરોડો રૂપિયાની જોબ છોડી અને ભગવાનનું જ્ઞાન વેચવા માટે તૈયાર થયા. બરાબર. તો તમે વિચાર કરો કે જયારે આ કોર્સ ચાલુ થયો, 11 બેચ ચાલુ હતી, પ્રભુજી એકલા હાથે 11 બેચ લેતા હતા. તમે વિચાર કરો કે એ, બરાબર, એક બેચ ની અંદર અત્યારે 1.5 કલાકનો સમય થાય છે, 11 બેચ લેતા હતા ઇન્ટરનેશનલ લેવલે. તમને એવું લાગે રાત્રે લેતા હતા, બરાબર, ઇન્ટરનેશનલ લેવલે. તો એનો એક એક શ્વાસ છે એ ભગવાનને સમર્પિત છે, એક એક શ્વાસ. તો આટલો પ્રેમ થાય તો સંન્યાસ છે યોગ્ય છે. બરાબર છે. નહીતર આપણે ભગવાને કીધું એ કરવાનું છે. હરે કૃષ્ણ. ઓકે, નેક્સ્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, તેજસ આચાર્ય પ્રભુ બોલો. હરે કૃષ્ણ. તેજસ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. તેજસ પ્રભુ. હાજી, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો તેજસ પ્રભુ. એ પૂછવું હતું કે કૃષ્ણ ભગવાને
અર્જુનજીને જ કેમ સિલેક્ટ કર્યા ભગવદ ગીતા અર્જુનજીને સિલેક્ટ કરવા પાછળનું કારણ એવું છે કે જ્યારે અર્જુન અને દુર્યોધન એક તો મળવા જાય છે કે ભાઈ બરાબર, એક સરસ મજાની કથા આગળ આવશે, હું તમને કહીશ ત્યારે, પણ અત્યારે એટલું સમજો કે અર્જુનજી છે એ ભગવાનના પરમ મિત્ર છે અને એના ભક્ત છે. વારંવાર ભગવાન એને કહેશે, સર્ટિફિકેટ આપશે, બરાબર, કારણ કે એના પરમ ભક્ત હતા. એટલે અર્જુનજીને ગીતા આપે છે અને ઇનડાયરેક્ટલી ભગવાન બધાને આપે છે. ભગવાન કોઈ એક એના ભક્તને ટાર્ગેટ કરે, યોગ માયામાં મૂકે, અને એ જ્ઞાન છે એ બધા માટે હોય છે. આપણા બધા માટે ભગવદ ગીતા છે, ખાલી અર્જુનજી માટે નથી. આપણે એવું સમજવું જોઈએ કે આપણે અર્જુન છીએ, બરાબર, હું બરાબર, તમે અને હું બધા અર્જુન છીએ અને ભગવાન આપણને જ્ઞાન આપે છે. ભગવદ ગીતા એ આપણા માટે છે. આવું સમજશું તો આ જ્ઞાન આપણને આત્મસાત થઈ શકશે. હરે કૃષ્ણ. બાકી આગળ હરે કૃષ્ણ. એક જ વસ્તુ હતી કે 5 પાંડવ હતા, પણ અર્જુનજીને જ કેમ સિલેક્ટ કર્યા? અર્જુનજી અને ભગવાન શ્રી કૃષ્ણ છે નાનપણથી બંને મિત્રો હતા. અર્જુનજી ઘણી વખત દ્વારકા મળવા જાય છે. તમે મહાભારત વાંચો, બરાબર, તો તમને ખ્યાલ આવે. ઇવન તમે સિરિયલ મહાભારત જો તોય તમને ખ્યાલ આવશે કે અર્જુનજી અને કૃષ્ણનો જે સંબંધ છે એ બાકીના 4 પાંડવો કરતા અલગ છે, બરાબર. ઇવન જયારે આ સેના માંગવાની જાય છે ને વચ્ચે, હા, એ તો બહુ ઘણી બધી ઘટના છે. ઇવન રૂક્ષ્મણીજી સાથે વિવાહ કરવા માટે ભગવાન છે એ કહેવાય અર્જુનજીને લઈ જાય છે કે હાલ ભાઈ તારું કામ છે, પેલા કેતા નથી. હા હા, નારાયણનું સ્વરૂપ કહેવાય, બરાબર. અને હા, એટલે એવી ઘણી બધી ઘટનાઓ છે. અને ઇવન આગળ ભગવાનના અવતારમાં નર નારાયણનું સ્વરૂપ છે. હમણાં કોઈ પ્રભુએ કીધું, તેમાં નર અને નારાયણ, તો નારાયણ છે ભગવાન શ્રી કૃષ્ણ છે, નર છે અર્જુન છે. એટલે અર્જુન છે ભગવાનના શાશ્વત ભક્ત છે. ભગવાને કીધું ને કે તારા અને મારા પેલા કેટલા જન્મ થઈ ગયા છે, તને યાદ નથી, મને યાદ છે. ઓકે, થોડું ક્લિયર થયું પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, નેક્સ્ટ આ માતાજી દીપાલી માતાજી. હરે કૃષ્ણ. બોલો માતાજી. નામ વચાતું નથી તમારું એટલે. હા માતાજી, બોલો બોલો. મને એક ક્વેશ્ચન એ છે કે તમે એકચ્યુઅલી બહુ સરસ સમજાવો છો, પણ જે તમારા શ્લોકની જે ફ્લુઅન્સી છે ને, એ શ્લોક યાદ રાખવા માટેનું કોઈ ટેકનિક કે કંઈ એવું તમે ગાઈડ કરી શકો કે તમે આવી રીતના તમે કરી શકશો? શ્લોક યાદ રાખવા માટે માતાજી ભક્તિ વૃક્ષા ચાલે છે, પેરેલલ લેવલ 1 ની પેરેલલ ભક્તિ વૃક્ષા ચાલે. તમારું આ લેવલ 1 ફિનિશ થાય, તમને લિંક શેર કરવામાં આવશે ભક્તિ વૃક્ષા અને લેવલ 2 ની. તમે લેવલ 2 અને ભક્તિ વૃક્ષામાં આવશો ને, ત્યાં અમે બધાને શ્લોક શીખડાવતા હોઈએ. શ્લોકમાં આમ તો બીજું કઈ નથી. તમે શ્રીલા પ્રભુપાદની ભગવદ ગીતા વાંચો તો એમાં એવું કહેવાય કે પેલા શ્લોક છે, પછી એક એક શબ્દનો અર્થ છે, એક એક શબ્દનો. કે યજ્ઞ શિષ્ટા સિન સંતો, તો યજ્ઞ, બરાબર, એનો અર્થ શું છે? અસીન એનો અર્થ શું છે? સંતો એનો અર્થ શું છે? તો એક એક શબ્દના અર્થ તમને ખબર હોય પછી તમને એનું અનુવાદ આપણને બહુ ઇઝીલી યાદ રહી જાય. આપણને તકલીફ પડે શ્લોક યાદ રાખવામાં. એટલે એકવાર અનુવાદ યાદ રહીએ તો શ્લોક ઓટોમેટિક યાદ રહે. આપણે એ શબ્દ ગોઠવતા થઈ જાય. અને બાકી રિવિઝન કરવાનું માતાજી. રિવિઝન કરશું, શ્લોક બહુ ઇઝી છે. શરૂઆતમાં 108 શ્લોક છે એને ટાર્ગેટ કરવાના, પછી બાકીના બધા જેટલા થાય એટલા. અને બીજી વસ્તુ એ હતી કે આગળ જે પેલા ભાઈએ ક્વેશ્ચન કર્યો, આગળ એક પ્રભુજીએ ક્વેશ્ચન કર્યો કે અર્જુનને કેમ સિલેક્ટ કર્યા, તો એની અંદર અર્જુન જે છે એ ઇન્દ્રના સન છે એના, બરાબર છે. તો એનું કઈ કનેક્શન છે? એટલે મને એવું છે જ્યાં સુધી કે આમ તો 5 પાંડવો છે માતાજી, 5 પાંડવો દેવી છે, બરાબર, દેવી પુરુષો છે, બરાબર. ઇવન કર્ણ છે એ ભગવાન સૂર્યના પુત્ર છે, બરાબર. એટલે એનું કઈ કનેક્શન તો નથી, પણ ભગવાન સાથે નર નારાયણ સ્વરૂપે કહેવાય અર્જુનનો એક અવતાર છે, બરાબર. એટલે ભગવાન કે અર્જુન છે એ ભગવાનના શાશ્વત ભક્ત કહેવાય. કે ભગવાન જયારે લીલા કરવા આવે ત્યારે અર્જુન છે એ કહેવાય કોઈને કોઈ અવતાર સ્વરૂપે હોય છે એમની સાથે, બરાબર. અને બાકી જયારે કૃષ્ણ સ્વરૂપે આવે ને ત્યારે એ બે નો પ્રેમ છે અલગ હોય છે, બરાબર. જનરલી મામા ફઈના બે થતા હોય છે, બે ભાઈ થતા હોય છે, પણ એ બાકીના 4 પાંડવો કરતા આપણે નથી જોતા. આપણે મામા ફઈના હોય, બરાબર, તો આપણે કોઈક એક પ્રત્યે વધારે લગાવ હોય, એક પ્રત્યે આપણે એટલો લગાવ નથી હોતો, અથવા એક આપણે બહુ પૂછતો હોય, આપણું બહુ માન હોય એક પાસે. છેલ્લો ક્વેશ્ચન એ હતો કે ભગવદ ગીતા
એવી રીતના શિવ ગીતા છે કે જે શિવજીએ પાર્વતીને કીધું છે, તો ભગવદ ગીતાનું આટલું બધું ઇમ્પોર્ટન્સ કેમ છે કે જે બીજી બધી ગીતાઓ છે એનું નથી એટલું? ભગવદ ગીતા આપણા માટે છે માતાજી, મનુષ્યો માટે છે. અને રુદ્ર ગીતા છે પાર્વતીજીને જયારે શંકા ગઈ હતી, મેં તમને કાલે વાત કરી હતી, બરાબર. આપણને બધાને એમ થાય કે મહાદેવ ભગવાન છે, બરાબર, સર્વોચ્ચ દેવ છે, બરાબર, ઘણા બધાના ક્વેશ્ચન હોય. સેમ એવો પ્રશ્ન પાર્વતીજીને હતો એ સમયે, બરાબર, કે ભાઈ એટલે જયારે આ પ્રશ્ન થાય છે, આ શંકા થાય છે, ત્યારે મહાદેવ છે એ ગીતાનું જ્ઞાન એને આપે છે, બરાબર. તમે આપણી જે 4 પરંપરાઓ જોવો ને, તો વૈષ્ણવની 4 પરંપરા છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, તો એ 4 કહેવાય કે વૈષ્ણવ સંપ્રદાય છે. એમાં એક રુદ્ર સંપ્રદાય છે, રુદ્ર સંપ્રદાય છે, કુમાર સંપ્રદાય છે, શ્રી સંપ્રદાય છે, બરાબર, અને બ્રહ્મ સંપ્રદાય છે, બ્રહ્મમાંથી ગૌડી સંપ્રદાય છે. તો એમાં રુદ્ર સંપ્રદાય છે, તો રુદ્ર સંપ્રદાયમાં શું છે, તો ભગવાન શિવને ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે, બરાબર. એ જ્ઞાન છે શિવજી આત્મસાત કરે છે, બરાબર. અને એની નીચે જે સંપ્રદાયમાં આવે છે બધા શિવજી પાસેથી જ્ઞાન લે છે. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, બીજા કોઈને કઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ, ચેટ બોક્સમાં કઈ પ્રશ્ન છે? હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ. રવિરાજ પંડ્યા, કઈ ચેટ બોક્સ નથી? ચેટ બોક્સ કોઈ પ્રશ્ન નથી. અને ક્વિઝ માટે પ્રશ્ન છે તો એમાં એરર આવતી હોય તો મને એ કહો કે કઈ એરર છે, તો એનો સોલ્યુશન કરી અને આજે સ્ક્રીનશોટ આરે લિંક મૂકી દેશું, એટલે બધાને ઈઝી પડે કે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આગળ ક્વિઝમાં જવું. એવું હોય ને રવિરાજ, તમે એક છે ને નાનો એવો વિડીયો, આપણે જો કે વિડીયો છે આઈ થિંક, બરાબર, એ જો નો હોય તો તમે વિડીયો બનાવેલો છે ને? હા બસ, ગુરુનાથ પ્રભુ એ મૂક્યો છે વિડીયો પ્રભુજી, અને અત્યારે હું સ્ક્રીનશોટ લઈને મૂકું જ છું પાછા. બસ એવું કરો પ્રભુ, બસ એવું કરો, એટલે બધાને ઈઝી પડે. સ્ક્રીનશોટ લીધા છે, 10 મિનિટમાં મૂકું છું ગ્રુપમાં. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભાવના માતાજી બોલો છો? ક્વિઝ ખુલતી જ નથી. ક્વિઝ ખુલતી નથી. રવિરાજ પંડ્યા, અમને હેલ્પ કરો માતાજીને. શું પ્રોબ્લેમ થાય છે? નંબર તમે નોટ કરો ને રવિરાજ નો માતાજી. હા, પર્સનલ એક વખત કોન્ટેક્ટ કરો, કારણ કે આ સમય એવો છે માતાજી કે આ સમયે છે ને સર્વર મોસ્ટલી ડાઉન રહે છે, કારણ કે બધા ક્વિઝ અત્યારે એટેન્ડ કરતા હોય છે રાતના સમયે, એટલે ઘણી વખત આ સમયે નથી થતું. બપોરના ટાઈમે કરશો તો થઈ જશે. 90 33 19 25 19 એવો નંબર છે, જો તમે એક લખી લો ને. 90 33 19 25 19 19 25 19. યસ, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો ને. છતાં સોલ્યુશન ના થાય, મારો નંબર એ છે, તમારો તો છે, મારો કોન્ટેક્ટ કરી જોજો, બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જ્યારે અષ્ટ અવકારમાં ગીતા અને અવધૂત ગીતા સમજાવવા માટે અઘરી છે, શું કયો છો રાજેન્દ્ર પંડ્યા પ્રભુ? બોલો ને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મને બહુ સમજાણો નહીં તમારો પ્રશ્ન. બોલો ને, બોલો પ્રભુ. જે પેલો એક પ્રશ્ન પૂછ્યો હતો ને કે આપણે જે આપણી જે ગીતા ઉપર જે અત્યારે ચર્ચા ચાલે છે એ બધા માટે સમજવી છે ને એકદમ સહેલી છે. બરાબર છે. જયારે એકચ્યુઅલી શું છે કે આના પછી પણ એક અમુક લેવલ ઉપરની જે બીજી 2 ગીતાઓ ખરી ને, અવધૂત ગીતા અને અષ્ટાવક્ર ગીતા, બરાબર, કે જે પ્યોરલી વેદાંત ઉપર, આજાદવાદ ઉપર છે, બરાબર, એટલે સામાન્ય વ્યક્તિને એ સમજવી બહુ ઘણી અઘરી છે. બરાબર છે. આપણા માટે આ ભગવદ ગીતા ઇનફ છે, અને ઇનફ છે, બરોબર. આપણે કીધું એ પૂરતું છે, બરોબર છે, બિલકુલ સત્ય છે. કારણ કે ભગવાન કૃષ્ણજી અર્જુનને જ્ઞાન આપે છે, બરાબર. આ ભગવદ ગીતા એ માણસોને આખી જિંદગી જતી રહે છે, પૂરી સમજાતી નથી. હું પોતે એવું કહું છું કે મને નથી એટલું સમજાતું. અને આ ભગવદ ગીતાના દરેક શ્લોકના અર્થ તમે તમારી બુદ્ધિ મુજબ કાઢી શકો. ઘણા બધા આના અલગ અલગ અર્થ કાઢે છે, ઘણા બધા કાઢે છે, બરાબર. પણ આ એક યથારૂપ ભગવદ ગીતા આપણી એવી છે શિલા પ્રભુપાદની, કે એમાં જે ભગવાન ખરેખર જે ભક્તિનો માર્ગ બતાવવા માંગે છે એ જ બતાવે છે, યથારૂપ ભગવાન જેમ કે એ જ રીતે, બરાબર. બાકી કોઈ એમ કે હું ભગવદ ગીતાને શબ્દ સહ જાણું છું, બરાબર, તો એવું પોસિબલ ના થાય ને, બરાબર. પણ જેટલું કામનું છે મૂળ ભગવદ ગીતાનો અને દરેક વેદોનો સાર એટલો જ છે કે ભગવાનની શરણાગતિ સ્વીકારવાની, ભગવાનની ભક્તિ કરવાની, ને મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે ને એને આત્મસાત કરવો, આટલું સમજવાનું છે. હરે કૃષ્ણ.
બોલો નેક્સ્ટ કોઈને કઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નથી કોઈ હેન્ડ રેઝ અને ચેટમાં કોઈ નથી, તો અહીંયા આપણે આ સેશન. હા મનીષા માતાજી બોલો ને. હરે કૃષ્ણ. પ્રભુજી ગુજરાતી વાંચન માટે સ્લોટ ખાલી હોય તો મને જરા કહેજો. અનુવાદ વાંચન માટે ને માતાજી મને મેસેજમાં એક તમે નાખી દેજો ને અનુવાદ માટે સ્લોટ ખાલીનો એક, બરાબર? એટલે હું ફોરવર્ડ કરી દઉં છું ઉપર. અમિતા માતાજી આઈ થિંક છે હાજર, આઈ થિંક લીવ થઈ ગયા છે માતાજી. હું એમને કોન્ટેક્ટ કરી લઈશ માતાજી, પણ તમે મને એક મેસેજ કરી દેજો એટલે તમારો નંબર મારી પાસે આવી જાય. ઓકે ઓકે ઓકે. બીજા કોઈને કઈ પ્રશ્ન ના હોય તો ગુરુ પ્રણામ મંત્ર અને વૈષ્ણવ પ્રણામ મંત્ર આપણે લઈને આગળ વધીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોણ બોલે છે? હરે કૃષ્ણ. દીપક સતવારા વાત કરું છું. બોલો બોલો દીપક પ્રભુ. હરે કૃષ્ણ. તમે કળિયુગ ની અંદર નામ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે કળિયુગ ની અંદર નામ